ધોરણ 10 અંગ્રેજીની અંદર તમારું સ્વાગત છે. હર્ષ બારસા છું. YouTube ચેનલ કે મારી એપ્લિકેશનમાં તમે ભણતા હોય બધી જ જગ્યાએ તમારે છે. ધોરણ 10 નો સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજીનો કોર્સ આખો બધા ચેપ્ટર સાથે રિવિઝન સાથે પેપર સોલ્યુશન સાથે તમને એપ્લિકેશનમાં મળશે અને એ પણ ખાલી 499 499 બોર્ડ પરીક્ષા સુધી તમે દમ ભણી શકશો. સો એપ્લિકેશન હર્ષ બારસા આજે ડાઉનલોડ કરો અને ખબર પડે તો જો આઈફોન નંબર આપેલો છે એના ઉપર તમે પેમેન્ટ કરી દો કોર્સ અહીં ચાલુ થઈ જાય. બરાબર, મોજ કરો. તો આપણે રિવિઝન કરવાના છીએ અને અફલાતુન જબરજસ્ત રિવિઝન કરવાનું છે. આપણે આખી પેપર સ્કીમ જે તમારી છે, બ્લુપ્રિન્ટ જે તમારી છે, સેક્શન એબીસીડી જે છે એની અંદર સેક્શન વાઇઝ આખો રિવિઝન. એમાં આ સેક્શન એ ની અંદર સૌથી પહેલા જે ક્વેશ્ચન આન્સર પૂછાય છે, આપણને ફકરા ઉપરથી પ્રશ્ન જવાબ પૂછાય છે, ત્યાંથી આપણે શરૂઆત કરીએ. અને એ પણ જો તમે જોવો અહીંયા ખાસ કે ફકરા ઉપરથી જે પ્રશ્ન જવાબ પૂછાય છે એમાં મોસ્ટ આઈએમપી દરેક ચેપ્ટરમાંથી મેં લીધેલા છે. મોસ્ટ આઈએમપી દરેક ચેપ્ટરમાંથી લીધેલા પ્રશ્નો છે. અહીંયા કેટલા છે? 100. મોસ્ટ આઈએમપી 100 પ્રશ્નો. મોસ્ટ આઈએમપી 100 પ્રશ્નો. પછી એના પછી શોર્ટ નોટ, પછી ટ્રુ ફોલ્સ, પછી સેક્શન એ પૂરો થઈ જશે. સેક્શન બી ના, સેક્શન સી, ડી, ઈ હલાવી નાખવાનું છે આપણે આ વખતે. બરાબર, રિવિઝન કા બડા ધમાકા. અને આની અંદરથી તમે એ પણ શીખશો કે પ્રશ્નોના જવાબ કઈ રીતે લખવાના છે, અલગ અલગ કેવી રીતે ફકરામાંથી ગોતવા. જો અહીંયા તમારી સામે પહેલા જ આપેલું છે, સૌથી પહેલા અહીંયા આપેલું છે કે આ ઇમ્પોર્ટન્ટ લખેલું છે. અહીં પ્રશ્નનો જવાબ છે. ફોર 25 યર્સ પહેલો જ પાર્ટ છે. એમાં પ્રશ્ન એ પૂછ્યો છે વોટ ડીડ. શું પ્રશ્ન પૂછ્યો છે? વોટ ડીડ ધ રેસિડેન્ટ્સ ઓફ તાજનગરના રહેવાસીઓ, તાજનગર વિલેજના રહેવાસીઓ લોબી ફોર, લોબી એટલે ભલામણ કરવી, લાગવગ કરવી, જે કહેવાય. ફોર શેના માટે એને ભલામણ કરી, એમ શેના માટે લાગવગ કરતા હતા એ? ફોર 25 યર્સ 25 વર્ષથી શેના માટે દોડધામ કરતા હતા? શું એને એવું બનાવવું હતું? 25 વર્ષથી આ શેની દોડધામ હતી? તો અહીં લખ્યું છે પહેલા જ for 5 years the residents of Tajnagar near Gurgaon lobbied for a railway station in their village. આખો બેઠો જવાબ છે અહીંયા. અથવા આ રીતે લખી શકો આની અંદરથી the residents of Tajnagar village lobbied for a railway station in their village for 25 years. બેમાંથી કોઈ પણ જવાબ તમે લખી શકો. આમાં બેઠું છે, એઝ ઇટ ઇઝ છે, આમ નામ લખી નાખો તોય કોઈ વાંધો નહીં. ઘણીવાર હખણું રહેવામાં મજા હોય છે. બહુ મગજ બધી જગ્યાએ ન હલાવવાનું હોય. એકાદો પ્રશ્ન એવો હોય કે જેમાં બહુ મગજ ચલાવવું પડે, બાકી જવાબ સામે જ હોય લખી નાખવાનો. થઈ ગયો. 25 વર્ષથી એના ગામમાં રેલવે સ્ટેશન બને એના માટે દોડધામ કરતા હતા. પછી why did the villagers decide to take matters into their own hands? ગામના લોકોએ શા માટે એવું ડિસાઈડ કર્યું, નક્કી કર્યું કે મેટર્સ એટલે કે આ બાબતને પોતાના હાથમાં લઈ લે. પ્રશ્નોના જવાબ લખતી વખતે ખાસ યાદ રાખવું, ડીડ આવેલું હોય અને ક્રિયાપદ હોય તો જવાબની અંદર ડીડ નીકળી જશે, અને જે ક્રિયાપદ છે એને ઈડી લાગે અથવા ક્રિયાપદ થઈ જાય ભૂતકાળ. આ આખા 100 આઈએમપી પ્રશ્નોની પીડીએફ પણ તમને મળવાની છે, પણ કઈ રીતે ક્યાં મળશે હું તમને આગળ લેક્ચરમાં કહીશ. બરાબર, તો ભૂતકાળથી યાદ રાખવું કઈ રીતે પ્રશ્નનો જવાબ લખવા. ઘણા લોકોના પ્રશ્નો હોય છે ને, પ્રશ્નોના જવાબ કઈ રીતે લખવા, પણ આ જો કવ છું ડીડ છે, ક્રિયાપદ ભૂતકાળથી ડીડ નીકળી જાય. બરાબર, શા માટે એને પોતાના હાથમાં લઈ લીધી આખી બાબત? તો વિલેજર્સ ડીડ નીકળી ગયું, ડિસાઇડેડ થઈ ગયું ભૂતકાળ. ટુ ટેક મેટર ઇન્ટુ ધેર હેન્ડ્સ. વાય છે, બીજી ટ્રીક યાદ રાખો, વાય છે યસ, તો એનો મતલબ એમ થાય શા માટે, મતલબ કારણ બતાવે છે તો બીકોઝ આવે જવાબમાં. સો બીકોઝ, અથવા એઝ પણ આવે, અથવા ફોર પણ આવે, અથવા એ સિવાય પણ કંઈક આવી શકે. કઈ રીતે? The villagers decided to matters into their own hands because, અહીંયા because લખી શકાય, because શું લખી શકાય? because as પણ લખી શકાય, for પણ લખી શકાય, since પણ લખી શકાય. આ બધા જ કારણ દર્શાવે છે. શું બતાવે છે? કારણ. બરાબર, the demand for a railway station was not met. કારણ કે એમની રેલવે સ્ટેશન બનાવવા માટેની જે ડિમાન્ડ હતી એ પૂરી નહોતી થતી, એટલા માટે એમણે નક્કી કર્યું કે આપણે હાથમાં લઈ લઈએ બાબતો.
બરાબર, કારણ બતાવે છે. ત્રીજો પ્રશ્ન, હાઉ ડીડ ધ વિલેજર્સ, કઈ રીતે વિલેજર્સે ફંડ કર્યું એટલે કે પૈસા આપ્યા ધ કન્સ્ટ્રક્શન ઓફ ધ રેલવે સ્ટેશન માટેના, રેલવે સ્ટેશન બનાવવા માટેના ફંડ કેવી રીતે થયું, કઈ રીતે? તો જવાબ જો, ધ વિલેજર્સ ડીડ નીકળી ગયું, જોયું તમે, ડીડ નીકળી ગયું. ફંડેડ પણ આવી શકે, અહીંયા તમે ફંડેડ પણ લખી શકો, આમાં પ્રશ્નમાં ફંડ છે તો ફંડેડ લખી શકાય, કોઈ વાંધો નથી. પણ અહીંયા છે પુલ્ડ ઇન. પુલ્ડ ઇન એટલે શું થાય? પુલ્ડ કલેક્ટેડ, ભેગા કર્યા. પુલ્ડ ઇન નો સમાનાર્થી શબ્દ ફંડેડ. The villagers pulled in funded 21 lakh rupees to fund the construction of the railway station. રેલવે સ્ટેશનના બાંધકામ માટે 21 લાખ રૂપિયા ભેગા કરી દીધા. એના પછી why did the villagers contribute varying amount of money for their railway station? શા માટે ગામના લોકો contribute એટલે કે ફાળો આપ્યો? વેરિંગ એટલે કે જુદી જુદી અમાઉન્ટમાં, જુદી જુદી રકમના રેલવે સ્ટેશન બનાવવા માટે. કોઈ ઓછા આપ્યા, કોઈ વધારે આપ્યા, કોઈ મીડિયમ આપ્યા. શું કામ એવું થયું? તો સીધી વાત છે અહીંયા, ધ વિલેજર્સ ડીડ આવ્યું છે, મોટા ભાગે ડીડ છે, ભૂતકાળનો પ્રશ્ન પૂછાય છે. ડીડ આવ્યું, ડીડ નીકળી ગયું, કોન્ટ્રીબ્યુટ છે, ક્રિયા પછી ઈડી નહીં પીવાની, બીડી નહીં મારવાની, કીડી. વેરિંગ અમાઉન્ટ ઓફ મની, વેરિંગ અમાઉન્ટ મની, આયા સુધીનું તો આખે આખું છે, પ્રશ્નથી આટલું તો લઈ જ લેવાનું. વેરિંગ અમાઉન્ટ એટલે જુદી જુદી રકમ. કઈ કઈ રીત છે જુદી જુદી રકમ? ફ્રોમ 3000 થી લઈને 75,000 રૂપીસ અકોર્ડિંગ ટુ ધેર કેપેસિટી. આ લખવું ખાસ જરૂરી છે. એમને એમની કેપેસિટી પ્રમાણે બધું આપ્યું. કોઈની 3000 ની કેપેસિટી હોય તો 3000 આપે, કોઈની 75,000 ની કેપેસિટી હોય તો એટલા આપે. કેપેસિટી પ્રમાણે આપ્યું. અલગ અલગ રકમ આપવા પાછળનું કારણ શું છે? કેપેસિટી. અહીંથી તમે લખી શકો everybody contributed according to their capacity ranging from 3,000 rupees to 75,000 rupees. આ બેઠો બેઠો જવાબ છે. અહીં everybody ની જગ્યાએ તમે લખી શકો the villagers. ક્યાંય જવાબ ગોતો જવો પડે એમ નથી. આખે આખો જવાબ અહીંયાથી જ છે, અહીંયાથી જ છે, અહીંયાથી જ છે. તમારે ખાલી પેરેગ્રાફ ની અંદર નજર રાખવાની, ચોકન્ના રહેના હે મેરે દોસ્તો. हाँ, कहाँ है जवाब पैराग्राफ में, वही ढूंढना है. याद रख के नहीं जाना है, रट्टा मार के नहीं जाना है बेटा. अकॉर्डिंग टू हुकुमचंद, हुकुमचंद ચંદ્ર ઉપર જઈને જે હુકુમ આપે ત્યાં કોઈનું કઈ હાલે નહીં. હુકુમચંદના મત અનુસાર what was the reason behind crafting their own destiny? આમાં એક શબ્દ આવે છે. એ શબ્દ શું છે? crafting their own destiny. પોતાનું નસીબ જાતે લખવું. એનો મતલબ શું કહેવા માંગે છે અહીંયા? તો એનો મતલબ એ કહેવા માંગે છે અકોર્ડિંગ ટુ હુકુમચંદ the reason behind crafting their own destiny. આખે આખો અહીંયા જ છે. reason behind the crafting their own destiny. આટલું તો આમાંથી જ લીધું. was પણ આમાંથી જ લીધું. that the railway did not have funds. રેલવે પાસે ફંડ નહોતું. that the railway did not have funds. જો આમાંથી જ લીધું. to build a railway station, રેલવે સ્ટેશન બનાવવા માટે. despite continuous request since 1982. 1982 થી સતત રિક્વેસ્ટ કરતા હતા, છતાં એ કંઈ નહોતા કરતા. એટલા માટે અમે અમારું નસીબ જાતે લખવાનું નક્કી કર્યું. મતલબ જાતે રેલવે સ્ટેશન બનાવવાનું નક્કી કર્યું. મતલબ અપના હાથ જગન્નાથ. પછી છે when did the first railway station, પહેલું રેલવે સ્ટેશન built by villagers, જે ગામના લોકોએ બનાવ્યું, એના ઓપરેશન ક્યારથી સ્ટાર્ટ થયું? મતલબ એનું ત્યાં ટ્રેન ઊભી રહેવાનું બધું ચાલુ રેલવે સ્ટેશન ક્યારથી થયું? તો આમાં સાલ લખેલી છે. on 7 January 2010 as a result of their efforts, the first railway station in the country on which the railway did not have spent a single rupee started operations. બરાબર. when એટલે શું યાદ રાખવાનું? WH પ્રશ્નોના જવાબ લખતી વખતે when એટલે સમય બતાવે છે. તમારે સમય લખવાનો છે અહીંયા. તો સમય શું થશે? the first railway station built by the villagers, the first railway station built by the villagers. આટલું બધું તો બેઠું બેઠું લખવાનું છે. ડીડ નીકળી જાય એટલે built. બરાબર. અહીંયા સોરી બિલ્ટ નહીં, ડીડ નીકળી જાય એટલે સ્ટાર્ટ નું સ્ટાર્ટેડ થશે. આ બિલ્ડ તો એમને જ છે. બિલ્ટ બાય ધ રેલવે સ્ટેશન. સ્ટાર્ટેડ ઈડી આવ્યું ને, સ્ટાર્ટેડ
Operations on 7 January 2010. 2010. બરાબર. એના પછીનો જવાબ પ્રશ્ન ઇન રૂરલ ઉત્તર પ્રદેશની અંદર આ જે છે એમજીપી વાળો પ્રશ્ન છે. વોટ ઇઝ મેરાગાંવ પાવર? મેરાગાંવ પાવર શું છે? એમજીપી શું છે? એમજીપી નું આખું નામ પણ તમને પૂછી શકે કે એમજીપી નું આખું નામ શું થાય, તો કે મેરાગાંવ પાવર. Attempting to change in rural ઉત્તર પ્રદેશ, કે જેણે શું બદલાવાની કોશિશ કરી, તો મેરાગાંવ પાવર એમજીપી is attempting to change the lack of power in rural ઉત્તર પ્રદેશ. રૂરલ ઉત્તર પ્રદેશની અંદર ઇલેક્ટ્રિસિટી નહોતી એ નાખવાની શરૂ કરી. વેર કે જ્યાં ઓવર 60% ઓફ હાઉસહોલ્ડ ઘર એવા હતા વિધાઉટ પાવર, કે જ્યાં લાઇટો હતી નહીં. વોટ ઇઝ ધ એડેડ બેનિફિટ? એડેડ એટલે શું થાય? એડેડ એમ નહીં તો કે વધારાનો બેનિફિટ એટલે કે યુઝિંગ પાવર નો ઉપયોગ કરવાનો વધારાનો ફાયદો શું? ઇઝ અ સોર્સ ઓફ લાઇટ. લાઇટના સ્ત્રોત તરીકે વધારાનો પાવર, વધારાની ઇલેક્ટ્રિસિટી સોલાર પાવરમાંથી જે આવે છે એનો બેનિફિટ, એનો ફાયદો શું? તો એનો બેનિફિટ એ છે ધ એડેડ બેનિફિટ ઓફ, જો પેરેગ્રાફમાંથી જ ધ એડેડ બેનિફિટ ઓફ યુઝિંગ સોલાર પાવર એઝ અ સોર્સ, તો એનો વધારાનો બેનિફિટ શું છે? તો કે અહીંયા લખ્યું છે સ્મોકલેસ સોર્સ ઓફ લાઇટ. સ્મોકલેસ એટલે શું? ધુવાડા રહિત, એમાં ધુવાડો નીકળે જ નહીં. હા, પછી તમે એ ધુવાડા બેઠા બેઠા બીડી પીતા હોય તો ધુવાડો નીકળે પાછો, ચલમું પીતા હોય ધુવાડો. that it comes with added benefits of the customers health, અને કસ્ટમરના હેલ્થમાં પણ ફાયદો થાય છે, એનું તંદુરસ્તી પણ સુધરે છે. What is the Palakkad District Public Library known for? Palakkad District Library શેના માટે જાણીતી છે? શેના માટે જાણીતી છે? When was it set up? અને ક્યારે શરૂ થઈ? In Kerala, the Public District Library is known as a, શેના માટે જાણીતી છે? ફાઇન મોડર્ન લાઇબ્રેરી. કેવી લાઇબ્રેરી છે? ફાઇન મોડર્ન લાઇબ્રેરી. જો છે ને, ઇટ ઇઝ અ ફાઇન મોડર્ન લાઇબ્રેરી. એન્ડ વોઝ સેટઅપ, અને સેટઅપ ક્યારે થઈ અને રનિંગ ક્યારે થઈ? સિન્સ સપ્ટેમ્બર 2013 છે રનિંગ. સેટઅપ એન્ડ રનિંગ સિન્સ સપ્ટેમ્બર 2013. તમે આમ પણ લખી શકો, આખો જવાબ અહીંથી શરૂ કરો. ઇન કેરલા પબ્લિક ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરી has been set up and running since September 2013. It is a fine modern library. આ બેઠો જવાબ થઈ ગયો. આમાંથી કોઈ ખોટું ના પડી શકે, ના પડી શકે ખોટું. According to the secretary of library, ના સેક્રેટરી જે હોય એના કહેવા અનુસાર what is the role of in empowering women? સ્ત્રીને સશક્ત બનાવવામાં રીડિંગ, વાંચનનો કેટલો મહત્વ છે, કેટલું મહિમા છે? તો જવાબ છે અકોર્ડિંગ ટુ ધ સેક્રેટરી. આ તો આમ નામ જ લખવાનું છે ઓફ ધ લાઇબ્રેરી. રીડિંગ થી શું ફાયદો થશે એને? રીડિંગ હેલ્પ્સ, રીડિંગ એને મદદ કરે છે વિમેનને રિયલાઇઝ ધેર ઓન સ્ટ્રેન્થ, કે પોતાની સાચી તાકાત ગોતવામાં અને યુનિટી બનાવવામાં, એકતા નક્કી કરવામાં. બરાબર જો છે ને, women would realize their own strength and forge unity. આ જવાબ છે આખો. પછી નેક્સ્ટ પ્રશ્ન શું છે તમારી સામે છે પ્રશ્ન, what is the main function of robots at Super Robots Plaza? Super Robot Plaza ની અંદર રોબોટ નું મેઇન ફંક્શન, મેઇન કાર્ય શું છે? એનું મેઇન ફંક્શન એટલે કે દિવાળી કે કોઈના લગ્નમાં જવાનું ફંક્શન નથી. તો એનું મેઇન ફંક્શન, આના ઉપર ફોકસ કરજો. મેઇન ફંક્શન શું છે? તો the robots at Super Robots Plaza are designed, અને એવી રીતે ડિઝાઇન બનાવવામાં આવ્યા છે, એવી રીતે ડિઝાઇન, they are designed for only specialized work છે in various industries. અલગ અલગ ઇન્ડસ્ટ્રીમાં કામ આપે, ફોર હોમ યુઝ, ઘરના પણ કામ કરે. they can help, કઈ રીતે? ક્લીનિંગ કરે, પ્લમ્બિંગ કરે અને ઘણું બધું કામ કરી શકે છે. બરાબર, તમારે પેરેગ્રાફની અંદર જોઈ લેવાનું છે. For industry, construction companies, plumbing, cleaning, caretakers, they are designed for specialized work. બરાબર, તમે આજ લખી શકો. Main function of robots at Super Plaza is that
They are efficient robots for industry થી લઈને અહીંયા સુધી એમને લખી શકો. અહીંયા design for specialized work. બેમાંથી કોઈ પણ જવાબ આવી શકે, કોઈ વાંધો નથી. What are the three principles? Principal નહીં, પાલ નહીં, પ્રિન્સિપલ. પ્રિન્સિપલ બે ને પ્રિન્સિપલ જ કહેવાય, પણ આ PLES છે એટલે આનો સિદ્ધાંત શું થઈ જાય? અર્થ આનો સિદ્ધાંત. ત્રણ સિદ્ધાંત કયા છે? રોબોટના સિદ્ધાંત. ચાલો રોબોટ એ સિદ્ધાંત ઉપર જીવે, આપણું જ વિચિત્ર છે. રામસિંગ 0 એના ત્રણ મેઇન સિદ્ધાંત કયા છે? તો આ ત્રણ સિદ્ધાંત થ્રી પ્રિન્સિપલ લખાય છે. આપણે શું લખી શકીએ? આમ જ લખીએ છીએ, થ્રી પ્રિન્સિપલ્સ. The robot will obey his master, the robot will not harm humans, the robot will not take care of self. આમ લખો તો ઘણા સાહેબો સાચું આપે જ, પણ કઈ રીતે લખાય? તો જો આની અંદરથી the three principles are first, obey the master, second, not harm humans, third, not harm oneself. બરાબર? કશું જ નથી, આમાંથી ગોતીને લખવાના, તોય ઘણા સ્પેલિંગ મિસ્ટેક કરે, એમાં માર્ક કપાઈ જાય. પેરેગ્રાફમાં નહીં લખવાનું છે અને સ્પેલિંગ મિસ્ટેક કરો તો માર્ક કપાય જ, કારણ કે કોપી કરતા તમને ન આવડે તો તમારા કરતા તો કોમ્પ્યુટર હારે, મોબાઈલ હારે. બરાબર? નેક્સ્ટ, what first exposes પ્રેમ ચોપરા સ્કીમ? પ્રેમ ચોપરાની સ્કીમ હતી ને, સ્કીમ રોબોટની પાસે ચોરી કરાવે, એમાં એ ચોરી એની સૌથી પહેલા ક્યારે પકડાઈ? તો જ્યારે પેલું દ્રાક્ષ વેચતો તો ત્યાં ગયા ને ત્યારે a fruit અહીં એમ પણ આવી શકે, who first exposes પ્રેમ ચોપરા સ્કીમ, અથવા કઈ વસ્તુને લીધે a fruit vendor exposes પ્રેમ ચોપરા સ્કીમ. કારણ કે ત્યાં દ્રાક્ષ લેવા ગયો, પેલા દ્રાક્ષ ઉપાડી સીધી મોટા મેટલ બોડીની અંદર નાખી દીધી અને બધા જોઈ રહ્યા, હાલો ક્યાં ગઈ દ્રાક્ષ, ગાયબ થઈ ગઈ. How does પ્રેમ ચોપરા control the રોબોટની જે એક્શન છે, રોબોટને ક્યાં જવું, કેવી રીતે જવું, શું કરવું, એ જે એની એક્શન છે એને કઈ રીતે કંટ્રોલ કરે છે પ્રેમ ચોપરો, ખોપરો કઈ રીતે એક્શન કરે છે? તો પ્રેમ ચોપરા controls the robot's actions, remote control and voice commands. કઈ રીતે કંટ્રોલ કરે છે? એક તો રિમોટ કંટ્રોલ અને એક વોઇસ કમાન્ડ. અહીંયા તો હાઉ છે તો અહીંયા થ્રુ પણ આવી શકે. ઘણીવાર જવાબ બાય પછી હોય તો ક્રિયાપદ હોય તો ing થી શરૂ થાય, કારણ કે કઈ રીતે છે તો કાં તો તમારે બાય થી બનાવવાનું થાય કાં તો થ્રુ થી બનાવવાનું થાય. આ થ્રુ છે, રિમોટ કંટ્રોલમાં બોલે અને રોબોટ ત્યાં એ જ પ્રમાણે કામ કરે. વાયડી નથી, વાયડી નથી. ઈડ આવે એટલે શું થાય? ક્રિયાપદને ઈડી લાગે અથવા ક્રિયાપદ શું થઈ જાય? ભૂત થઈ જાય. વાય એટલે શા માટે છે એટલે કારણ બતાવે છે. કારણ બતાવવા માટે ચાર શબ્દોથી તમે બનાવી શકો. વાય છે તો બીકોઝ આવે, સિન્સ આવે, એઝ આવે, ફોર આવે. રામસિંગ 070 ઝવેરી બ્રધર્સ પાસે પ્રેમ ચોપરા એને શા માટે મોકલ્યો? ઝવેરી બ્રધર્સ પાસે શું કામ મોકલ્યો હોય? કિંમતી વસ્તુઓને ચોરવા માટે. દાનત ખોટી, સાવ ખોટી. તો પ્રેમ ચોપરા ગાઈડેડ રામસિંગ 07 એટલે આન્સર લખ્યો. વળી કહેશે સાહેબ પ્રેમ ચોપરાની આગળ આર્ટિકલ એચમ નો આવો, ના આવો. પ્રેમ ચોપરા ગાઈડેડ રામસિંગ 07 બ્રધર્સ. જો આવ્યું ફોર ની જગ્યાએ તમે શું લખી શકો? બીકોઝ અથવા એઝ અથવા સિન્સ. લિફ્ટિંગ પ્રેસિયસ જેમ્સ, પણ આ ફોર. અહીં ટુ આવે, ટુ પણ આવી શકે. જો ટુ આવે તો ક્રિયાપદ વર્તમાન થઈ જાય. ટુ લિફ્ટ પ્રેસિયસ જેમ્સ, ફોર લિફ્ટિંગ પ્રેસિયસ જેમ્સ. બીકોઝ આવે, બીકોઝ એઝ અથવા સિન્સ લખો, ક્રિયાપદ લખવું પડે. અહીંયા ing મૂક્યું છે, બરાબર? તો ફોર બરાબર છે. ટુ મૂકો ટુ લિફ્ટ પ્રેસિયસ જેમ્સ, કિંમતી ઘરેણાં ચોરાવવા માટે. Why was પ્રેમ ચોપરા અરેસ્ટેડ? શા માટે પ્રેમ ચોપરા અરેસ્ટ થઈ ગયા? શું કામ અરેસ્ટ થઈ ગયા? પ્રેમ ચોપરા વોઝ અરેસ્ટેડ, આટલું તો પેરેગ્રાફમાંથી છે.
અને વાય છે એટલે કારણ બતાવે છે, તો કારણ બતાવવા માટે જો અહીં એસ આપ્યું, આ એસ ની જગ્યાએ તમે બીકોઝ લખી શકો, બીકોઝ ની જગ્યાએ સિન્સ લખી શકો, ફોર પણ લખી શકાય. એઝ ધ ઓનર ઓફ ધ થીફ, ચોરના માલિક તરીકે. ચોર ખરો ચોર તો પ્રેમ ચોપરો જ હતો, પણ રોબોટ. રામસિંહ 070. Why? How did પ્રેમ ચોપરા defend himself in the court? ની અંદર એને પોતાની જાતનો બચાવ કેમ કર્યો? હું નિર્દોષ છું, my lord. What was પ્રેમ ચોપરા's defense in court? બે એક જ અર્થ થાય છે, જુદા જુદા અંગ્રેજી શબ્દો છે. તો એને શું ક્લેમ કર્યું? He claimed someone else. એને એવું ક્લેમ someone else એટલે બીજા કોઈએ ટેમ્પર્ડ વિથ રામસિંહ 070 પ્રોગ્રામ સાથે એને ચેડા કર્યા છે. And he was at home, અને ઘરે હતો. When the theft occurred, જ્યારે ચોરી થઈ ત્યારે ઘરે હતો. પ્રેમ ચોપરા એવું કીધું, હું તો ઘરે હતો, મને કઈ ખબર જ નથી. જો આ જવાબ છે. Someone else seems to have tampered with Ramsingh 070 program. બરાબર. What did headlines say? Headline બીજે દિવસે છાપામાં headline શું આવી? The day after the robot appeared court. The headlines બીજે દિવસની શું હતી? The robot goes to the court. તમારે how ટૂંકો જવાબ લખવાનો. The headlines read, robot goes to the court. રોબોટ કોર્ટમાં જશે. પહેલી વાર રોબોટ કોર્ટમાં જશે. અરે વાહ મિયા. What was the final verdict in the case? કેસનો આખરી verdict એટલે ચુકાદો શું હતો? આખરી ચુકાદો, લાસ્ટ. તો જોઈ છે જ ને, the court declares પ્રેમ ચોપરા guilty of theft. પ્રેમ ચોપરા was found guilty of theft. આ એક જવાબ. બીજો જવાબ ઉપરથી બેઠા બેઠો. The court declares, પણ આ ભૂતકાળ છે એટલે declared લખી શકાય. પ્રેમ ચોપરા guilty of theft. ચોરીના ગુનામાં એને ગુનેગાર ઠેરવવામાં આવ્યો. આ ફાઇનલ ચુકાદો. Why did robot Ramsingh choose to break apart? રોબોટે શા માટે પસંદ કર્યું to break apart એટલે કે તૂટી જવાનું, સિસ્ટમ ખોરવાઈ જવાનું, ભાંગી જવાનું? શા માટે નક્કી કર્યું? ડીડ નીકળી જશે, ક્રિયાપદનું ભૂતકાળ થઈ જશે. વાય આવે? બીકોઝ એઝ, સિન્સ અને ફોર આવી શકે. તો શા માટે એવું નક્કી કર્યું? તો રોબોટ રામસિંહ 070 ડીડ નીકળી ગયું એટલે ચૂઝ છે, વર્તમાન છે, એનું થઈ જશે ટુ બ્રેક અપાર્ટ. ટુ પણ આવી શકે, ટુ પછી મૂળ ક્રિયાપદ. ટુ અવોઇડ ટેલિંગ અ લાય, ખોટું ના બોલાય. હર્ટિંગ હ્યુમન બીંગ્સ, માણસને ઈજા નહીં પહોંચાડવાની. ઓર બીકમિંગ અનફેથફુલ, અને અવિશ્વાસુ નહીં બનવાનું. આ ત્રણ કારણને લીધે એવું નક્કી કર્યું કે આપણે તૂટી જવાય. ચોથો રસ્તો લઈ લીધો. ઘણા આત્મહત્યાકારો તરીકે કહે ને કે સાચા માણસો હોય બહુ, કે હું તમને ઈજા નહોતી પહોંચાડવા માંગતી, હું કોઈને નુકસાન નહોતો પહોંચાડવા માંગતો, એમ કરી પછી ચિઠ્ઠી લખીને ગુજરી જાય. આ રોબોટ આત્મહત્યા જ કેવી કહેવાય એક જાતની. 2 પાઠ પૂરા થઈ ગયા, અહીંથી ત્રીજો. હેલો, નેક્સ્ટ પેરેગ્રાફ, પછીનો પેરેગ્રાફ, એમાં વાક્ય છે વાય ડી નહીં, અરુણ કૃષ્ણમૂર્તિ વાળો પાઠ આવી ગયો છે. લીવ હિઝ જોબ, એની જોબ એને શા માટે છોડી દીધી? એટ ગૂગલમાં જોબ કરતા હતા એટલે લાખો રૂપિયા પગાર તો હોય જ. આ જોબ એને લીવ એટલે જો આ લીવ છે એનો મતલબ જીવવું થાય, આ લીવ એટલે એનો મતલબ છોડી જવું. શા માટે છોડી દીધી? વાય ડીડ આવે એટલે લીવ નું શું થઈ જશે? ભૂતકાળ. લીવ નું ભૂતકાળ શું થશે? તો કે લેફ્ટ થશે. તો જવાબ શું આવશે? He left his job at Google in 2010. 2010 માં એને જોબ છોડી. શું કામે? કારણ દર્શાવવા માટે ટુ નો પણ ઉપયોગ થાય, મેં તમને કીધું હતું. ટુ ફુલ્લી ડેલિગેટ હિમસેલ્ફ, પોતાની જાતને પૂરી રીતે સમર્પિત કરવા માટે. ક્યાં? ટુ એન્વાયરમેન્ટલ વર્ક વિથ EFI ની અંદર પોતાનું કામ કરવા માટે. બરાબર. પછીનો બીજો પ્રશ્ન છે, હાઉ ઓલ્ડ વોઝ અરુણ કૃષ્ણમૂર્તિ? કેટલા વર્ષનો હતો? વેન હી ફાઉન્ડેડ એટલે શોધ કરવું નહીં, સ્થાપના કરી NGO ની, એન્વાયરમેન્ટલિસ્ટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા. આની સ્થાપના કરી ત્યારે એની ઉંમર કેટલી હતી? તો આનો જવાબ ઘણા ખાલી આટલું જ લખે,
17 years. જવાબમાં ખાલી એટલું જ લખે, પણ જવાબમાં શું આવે? અરુણ was, અહીંયા was ભૂલાઈ ગયું છે. અરુણ was 17 years old. આટલો જ જવાબ છે. અરુણ was 17 year old. બાકી આ when થી લઈને આ છેલ્લે સુધી તો તમારે as it is લખી દેવાનું. પછી જવાબની અહીંયા જેમ પ્રશ્નાર્થ કર્યો એમ પ્રશ્નાર્થ નહીં કરવાનું, ફૂલ સ્ટોપ કરવાનું. પ્રશ્નાર્થ કરશો તો માર્ક કપાઈ જશે, જો ધ્યાન ગયું તો. એટલે ખોટી માથાકૂટ થવી જોઈએ નહીં. પછી what was Arun's first activity with NGO? NGO સાથે અરુણની પહેલી એક્ટિવિટી શું હતી? ફર્સ્ટ એક્ટિવિટી ઓફ અરુણ. અરુણની પહેલી એક્ટિવિટી શું હતી? તો આની અંદર બેઠો બેઠો જવાબ તો કાંઈ નહીં હોય. આમાં એક્ટિવિટી શું હતી, કેમ આ તેને, પણ 5 મહિના તો આપણને ખબર પડે. અહીંયા ખાલી આટલું લખ્યું છે, ધીસ વોઝ ધ ફર્સ્ટ એક્ટિવિટી. પણ કઈ એક્ટિવિટી? ઉપરના 2 પેરેગ્રાફ આપણે તો બેઠા બેઠું લખી નાખવાનું. હવે આઈને તમે જવાબમાં લખો એટલે વાક્ય ખોટું, કારણ કે આમાં ઇનડાયરેક્ટ સ્પીચનો ઉપયોગ થાય, ડાયરેક્ટ સ્પીચનો ઉપયોગ ન થાય. ડાયરેક્ટ સ્પીચ આપણે શીખ્યા છે, બધા વિડીયો આપણી પાસે છે. તો અરુણની પહેલી એક્ટિવિટી કઈ હતી? ફર્સ્ટ એક્ટિવિટી ઓફ અરુણિયો. તો જવાબ છે જો, cleaning a pond next to his house to save the environment. Cleaning the pond, એના ઘરની બાજુમાં જ્યાં હતું એને સાફ કરવું. ટુ સેવ ધ એન્વાયરમેન્ટ સેવ કરવા માટે. આટલું લખ્યું? યસ. પછી તમારે પ્રશ્નમાંથી લખવાનું વોઝ અરુણ્સ ફર્સ્ટ એક્ટિવિટી વિથ ધ NGO, ફૂલ સ્ટોપ. પહેલી એક્ટિવિટી થઈ. બરાબર? આખા પેરેગ્રાફ કે લેક છે ઘરની બાજુમાં છે, અહીં પોન્ડ છે, પોન્ડની જગ્યાએ તમે લેક લખી શકો, કોઈ વાંધો નથી. બરાબર? આની પહેલી એક્ટિવિટી. This was the first activity of Arun. What inspired Arun's environmental activism as a child? બાળક તરીકે કઈ વસ્તુએ એને ઇન્સ્પાયર કર્યો? કઈ વસ્તુથી એને પ્રેરણા મળી કે આ બધું મારે સાફ સફાઈ કરવી જોઈએ? પોલ્યુશન ઓફ અ વન્સ બ્યુટીફુલ લેક. એક વખતનું સારામાં સારું સુંદર તળાવ, એનું જે પોલ્યુશન, એનું જે પ્રદૂષણ હતું નિયર અરુણ્સ હાઉસ, એના ઘરની બાજુમાં. આટલો જ જવાબ છે માય ડિયર બ્રધર. એના ઘરની બાજુનું તળાવ એક વખત સુંદર હતું, એનું પ્રદૂષણ આને ઇન્સ્પાયર કર્યો, પ્રેરણા આપી. હિમ એન્વાયરમેન્ટલ એક્ટિવિઝમ એઝ અ ચાઇલ્ડ. બાકી આ તો પ્રશ્નમાંથી લીધું છે. થઈ ગયું જવાબ. પછી what role did teachers play in Arun's journey? અરુણના પ્રવાસની અંદર, જીવન પ્રવાસની અંદર ટીચર્સે, શિક્ષકોએ કયો રોલ પ્લે કર્યો? એનું પ્રદાન શું? એના જીવનની અંદર એનું પ્રદાન. What is the પ્રદાન? What is the contribution? તો એને ના લખી શકો. અહીંયા આઈ છે ત્યાં અરુણ કરવું પડે. તો ટીચર્સ taught him how to go about environmental work. કેવી રીતે પર્યાવરણનું કામ કરવું. And also taught him humanity, શીખવાડી એને. દયા, કરુણા, સદભાવ. 2 વસ્તુ છે જો. taught me humanity. મી છે, મી ના આવે. અરુણ છે, અરુણ એટલે હિમ આવે. બરાબર? સીધા સાદા બેઠે બેઠા પેરેગ્રાફમાંથી પણ પ્રશ્ન જવાબ છે. What type of garbage? Garbage એટલે કચરો. કેવા ચરો? કચરો. Is found એટલે મળવું. કયા પ્રકારનો કચરો મળે છે? In water bodies, નદી તળાવમાંથી જે તમે સાફ કરવા જાવ છો ત્યાંથી. And how is it handled? અને એને પછી તમે શું કરો? તો જો આમાં છે everything. ક્યાં છે? આ રહ્યું જો. Everything from a diaper. ડાયપર એ નાખે સલો પાણીમાં. ડાયપર એ પાછું છૂછું પૂપુ વાળું ડાયપર હોય. The worn out slippers, તૂટેલા ચપ્પલ સુધી બધું જ. અમુક તો આમ લખાઈ શકાય, ના લખી શકાય, એવા કેટલા કચરા એને મળતા હશે. અહીં પછી આમ ના લખી શકાય વી ફાઇન્ડ. વી નહીં, અહીં અરુણની ટીમની વાત છે. તો આમાં તમારે ખાલી આટલું જ લખવાનું, એવરીથિંગ ફ્રોમ અ ડાયપર ટુ worn out slippers આર ફાઉન્ડ ઇન વોટર બોડી. એટલું નદી તળાવમાંથી મળે છે. પછી હવે એને મેનેજ કેમ કરો? તો કે they are used for landfill exposure. જો છે જ આમાં લખ્યું છે. We use this garbage. ગાર્બેજ ને શું કરે છે? લેન્ડફિલ એટલે કે જે ખાડા ને એવું હોય ત્યાં નાખી દે.
કે હાવ ઓછામાં ઓછું એનાથી કંઈક પ્રદૂષણથી લઈને કંઈક બીજું થાય. બરાબર. પછી અરુણ આગળ, હાઉ લોંગ ડઝ ઇટ ટેક ટુ ક્લીન અ લેક, લાર્જ લેક. મોટું તળાવ હોય, લાર્જ એટલે મોટું, લેક એટલે તળાવ, એને ક્લીન કરતા હાઉ લોંગ ડઝ ઇટ ટેક, કેટલો સમય લાગે. એન્ડ વોટ ટૂલ્સ આર યુઝડ, અને કયા કયા ટૂલ્સનો ઉપયોગ થાય. કેટલો સમય લાગે મોટું તળાવ સાફ કરતા અને કેટલા ટૂલ્સનો ઉપયોગ થાય. તો કેટલા દિવસ લાગે? તો જ્યાં લખ્યું છે 5 days to 3 months. આ પહેલા પ્રશ્ન જવાબ. તો એનો જવાબ તમે કઈ રીતે લખી શકો? આવી રીતે. ઈટ થી શરૂઆત થાય. પ્રશ્નોના જવાબ લખતી વખતે એક નવો રૂલ ખાસ યાદ રાખો. ડઝ છે, હા, ડઝ હોય એટલે ક્રિયાપદને, ડીડ હોય તો ભૂતકાળ થઈ જાય તો ઈડી લાગે, ડઝ હોય તો ક્રિયાપદને એસ લાગે. ઇટ ટેક્સ, શું લખવાનું? ઇટ ટેક્સ. પછી આ જવાબ લખવાનો 5 days to 3 months. 5 days to 3 months. Large lake, to clean a large lake. And what tools are used? So tools like rakes, spades and heavy machinery are used. આ જવાબ થઈ ગયા બે પ્રશ્નો. What age, કઈ ઉંમર હતી, is the youngest volunteer in the NGO? NGO જે છે અરુણ કૃષ્ણમૂર્તિનો, એની અંદર નાનામાં નાનો, યંગેસ્ટ એટલે સૌથી નાનો, વોલન્ટિયર એટલે સ્વયંસેવક, સૌથી નાનામાં નાનો સ્વયંસેવક, સેવા કરનારો, એની ઉંમર કેટલી છે? તો આખા પેરેગ્રાફમાં તો ખબર પડે. our youngest volunteer is in class 3. એજ તો એક્ઝેક્ટ નથી, પણ ક્લાસ 3 ની એજ તો આપણને ખબર પડી જાય. તો તમારે એમ નહીં લખવાનું 3 years old, ના, 3 વર્ષનો છોકરો હોય ત્રીજા ધોરણમાં ના હોય. તો જવાબ શું લખવાનો? the youngest volunteer in the NGO is from class 3. ત્રીજા ધોરણથી છે. બરાબર. પછી what kind of tools does Arun's team use for lake cleaning? માટે કેવા કેવા ટૂલ્સ નો ઉપયોગ અરુણની ટીમ કરે છે? તો જો અહીં લખ્યું છે we use heavy machinery like earth movers, proclane. બરાબર છે. આ બધા ટૂલ્સ નો એ ઉપયોગ કરે છે. પછી અહીં ઉપર લખ્યું છે માસ્ક નો ઉપયોગ કરે છે, સેનિટરી ગ્લોવ્સ નો ઉપયોગ કરે છે, રેક્સ નો ઉપયોગ કરે છે, સ્પેડ્સ નો ઉપયોગ કરે છે, બધાનો ઉપયોગ થાય છે. Use tools like racks, spades, heavy machinery like earth movers and proclane. આટલો ઉપયોગ થઈ ગયો. બરાબર. What can children and young adults do for the environment according to her? અરુણના મત અનુસાર બાળકો અને યુવાનો શું કરી શકે? બાળકો અને યુવાનો શું કરી શકે પર્યાવરણ માટે? તો બાળકો અને યુવાનો શું કરી શકે? તો તમારે લખવાનું they should. આ should ની જગ્યાએ તમે can પણ લખી શકો. they can. હવે શું કરી શકે? જો છે ને we should એટલે મેં should રાખ્યું છે. can હોય તો can. they can stop throwing trash outside homes. પછી our નહીં લખવાનું. ઘરની બહાર કચરો ના નાખે. reduce garbage generation. જેટલો કચરો ભેગો થાય છે, reduce the amount of trash we generate. છે એ ઓછું કરે, કચરો જ ઓછો કરે તો બહાર નાખવાની જ વાત ન આવે. એન્ડ ફોર એન્વાયરમેન્ટ કોઝિસ, અને પર્યાવરણ માટે સ્વયંસેવક તરીકે ફરજ બજાવે. આ ત્રણ વસ્તુ યુવાનો, બાળકો, એડલ્ટ બધા કરી શકે. નેક્સ્ટ પ્રશ્ન છે વોટ વોઝ ધ લોર્ડ બિઝી ક્રિએટિંગ? ભગવાન વ્યસ્ત થઈને શું સર્જન કરતા હતા? ઓન ધ 6th day of all time. ઓલ ટાઈમના છઠ્ઠા દિવસે એવું બધું સર્જન ભગવાન શું સર્જન કરતા હતા? શેનું સર્જન કરતા હતા ભગવાનજી? તો છે જ extremely busy on that day. He was into his 6th day of all time. છઠ્ઠા દિવસ હતા. તો આપણે પાઠ ભણ્યા જ છીએ, આપણને ખબર છે. અહીંયા તો શું લખ્યું છે? ક્રિએટિંગ ધીસ ક્રીચર. એ ક્રીચર શું છે આપણને ખબર છે, પાઠ ભણ્યા છે એટલે. અને ભણેલા પાઠમાંથી જ પેરેગ્રાફ પૂછાય છે. એટલે આમાં તો કેમ મધર લખ્યું નથી તો મારે ક્યાંથી લખવું? તો પ્રશ્નમાંથી જ આવશે. ધ લોર્ડ વોઝ. વોઝ હોય તો વોઝ કાઢવાનું નહીં, ઇઝ હોય તો ઇઝ નહીં કાઢવાનું, એમ હોય તો એમ નહીં કાઢવાનું, આર હોય તો આર નહીં કાઢવાનું, વર હોય તો વર નહીં કાઢવાનું, ડઝ હોય તો કાઢીને એસ લગાડવાનું, ડુ હોય તો કાઢીને કાંઈ નહીં લગાડવાનું, ડીડ હોય તો કાઢીને ભૂતકાળ લગાડવાનું. લોર્ડ વોઝ બિઝી ક્રિએટિંગ અ મોડેલ ઓફ અ મધર. એક મમ્મીનું મોડેલ બનાવતા હતા. પછી પાછું આ બેઠા બેઠું છે ઓન ધ 6th day of
ઓવર ટાઈમ. છઠ્ઠા દિવસનો ઓવર ટાઈમ હતો. ઓવર ટાઈમ ભગવાન ઓવર ટાઈમ કરે. હા, કરે. પછી who appeared while the Lord was working. ભગવાન કામ કરતા હતા ત્યારે appeared થવું એટલે દેખાવું, પ્રગટ થવું. કોણ પ્રગટ થયું? ત્યાં કોણ આવ્યું? તો આપણને ખબર છે angel appeared and commented. તો ખાલી આટલું જ લખવાનું એને angel. હા, who ની જગ્યાએ ખાલી શું લખવાનું? An angel appeared while the Lord was working. આખું બેઠું લખવાનું. who નો ફંડા સિમ્પલ છે. who નો ફંડા સિમ્પલ છે. angel એટલે આપણે શું માનીએ છીએ? પરી. પણ એન્જલ નો ખરો અર્થ થાય છે દેવદૂત. કારણ કે છોકરી થોડી હોય દેવદૂતમાં. છોકરા હોય તો શું કઈ પરો કેવો? પરો પરી, પરો, પરંપરા. What are the 3 pairs of eyes used for? ભગવાનની બનાવે છે માતાનું સ્ટેચ્યુ, પછી એમાં આવે છે ને 3 આંખો છે. એ 3 આંખો શું કહે છે? તો 3 આંખો શું કરે છે? તો 1 pair to see, એક આંખની એક જોડી છે. to see children through closed doors, બંધ દરવાજામાંથી બાળકોને જોવે છે. પહેલો. બીજો, another pair for silent understanding and love. આટલું યાદ રાખવાનું તમારે. આની અંદર આખું તમારે ઘણો બધો ગૂંચવાડો થઈ જશે. અહીં શું લખ્યું છે? I understand and I love you without uttering a word. આટલું બધું ક્યાં લખવા જશો તમે? ખાલી આટલું જ. another pair to for silent understanding and love. સમજણ, પ્રેમ. and the third pair to see, ત્રીજું તો કહી શકાય. and the third pair to see all secret things without opening them. બધું સિક્રેટ, કાંઈ કેવું ન પડે. છોકરા આવે, મમ્મીને બધી ખબર પડી જાય. બાપાને જે ખબર પડે ન પડે, પણ માં તેમાં બીજા કાકડા કાં, બાપા એ બાપા, બાકી બધા જાપા. what disappears? appear આવ્યું તો ને આગળ, દેવદૂત પ્રગટ થયા. what disappears when the mother stands up? મમ્મી જ્યારે સ્ટેન્ડ અપ થાય છે, ઊભી થાય છે, ત્યારે કઈ વસ્તુ ડિસઅપિયર થઈ જાય છે? કઈ વસ્તુ ગાયબ થઈ જાય છે ભગવાનના મત અનુસાર? તો એક જ વસ્તુ છે ગાયબ થઈ જવાળી. શું છે? લેપ. a lap that disappears when she stands up. તો તમારે એ લાઈન આખી બેઠે બેઠે નથી લખવાની. તો what is the lap of the mother? બીજું કઈ નથી કરવાનું. આટલું what ની જગ્યાએ આટલું જ. the lap of the mother, મમ્મીનો ખોડો. જ્યારે મમ્મી બેઠી હોય ત્યારે આપણે એના ખોળામાં બેસી શકીએ. મમ્મી ઊભી થઈ જાય એટલે ખોડો ગાયબ. બોલો કેટલું મૂવેબલ કહેવાય, જબરજસ્ત કહેવાય. lap of the mother. પછી આખું પ્રશ્નમાંથી બેઠું બેઠું disappears when she stands up. જ્યારે મમ્મી ઊભી થાય ત્યારે ખોડો ગાયબ થઈ જાય. what does the angel notice? એન્જલે શું નોટિસ કર્યું? દેવદૂતે, પરાએ શું નોટિસ કર્યું? when he moves his finger, જ્યારે એની આંગળી ગાલ ઉપર, ચીક્સ એટલે ગાલ, મમ્મીના ગાલ ઉપર ફેરવી ત્યારે એને શું ફીલ થયું? તો ડઝ છે એટલે ડઝ નીકળી જશે. નિયમ યાદ રાખજો. ડઝ નીકળી જાય એટલે ક્રિયાપદ છે નોટિસ. તો એન્જલ નોટિસીસ ધેટ the mother's eyes are leaking. મમ્મીની આંખો છે લીક થાય છે આંસુ. when he moves his finger across her cheek. when થી લઈને છેલ્લે સુધીનું તો બેઠે બેઠું છે. આખું બેઠે બેઠું કોઈ ફેર નથી. the angel notices, આટલું બેઠે બેઠું છે. તમારે ખાલી જવાબમાં આટલું જ લખવાનું. that the mother's eyes are, બરાબર? eyes are leaking. her eyes નહીં, mother's. according to the Lord, ભગવાનના મત અનુસાર. what might tears be for? tears કદાચ શેના માટે છે? આંસુ શેના માટે હોય છે? આંખ હે ભરી ભરી और तुम मुस्कुराने की बात करते हो. तो मे बी इट इज इट नहीं भाई, इट नहीं. तो जवाब શું આવશે? ટીયર્સ. ઇટ ની જગ્યાએ ટીયર્સ. માઇટ નું માઇટ બી ફોર. આટલું પ્રશ્નમાંથી. તો ટીયર્સ માઇટ બી ફોર. પછી છે જાય પેઇન, દુઃખ, જોય, પ્રાઇડ, ડિસઅપોઇન્ટમેન્ટ, નિરાશા, લોનલીનેસ, એકલતા માટે છે. અકોર્ડિંગ ટુ ધ લોર્ડ. શું આમાં તમારે ઘરેથી ગોખવાનું છે ભાઈ? What activities can mother manage? મમ્મી કઈ એક્ટિવિટી કરી શકે? Without getting irritated, જરા પણ ચીડાયા વગર.
મમ્મી કઈ એક્ટિવિટી કરી શકે? તો ધ મધર કેન નું કેન જ રહે, કઈ ફેરફાર ના થાય. મેનેજ શું મેનેજ કરે છે? આઈ મેનેજ છે ને, અ ચાઇલ્ડ્સ બાથ, પ્લે, સ્ટડી, ફૂડ, સ્લીપ વિધાઉટ ગેટિંગ ઇરિટેટેડ. તમારે પ્રશ્નમાંથી ખાલી આટલું જ લેવાનું છે. ધ મધર કેન મેનેજ. પછી આ આખું બેઠું જ લખી દેવાનું છે. બાળકને નવડાવે, રમાડે, ભણાવે, ખવડાવે, સુવડાવે, છી કરી ગયું તો ધોઈ દે. How does the angel describe the model of the mother when he touches it? જ્યારે એને અડ્યો પેલો પરો દેવદૂત, ત્યારે એને શું કીધું કે આ મમ્મીનું જે મોડેલ છે કેવું છે? ડિસ્ક્રાઇબ કરવું એટલે વર્ણન કરવું. The angel does નીકળી ગયું એટલે ક્રિયાપદને is. The angel describes the model of mother as too soft. એને શું વર્ણન કર્યું? બહુ સોફ્ટ છે. મમ્મી સોફ્ટ જ હોય. હા, પછી મમ્મીને આવડે, ટફ થતા આવડે ખરું, પણ સોફ્ટ હોય. એ જ માં છે. એ પ્રેમથી ભીંજવી શકે અને ખીંજવી શકે. According to the Lord, ભગવાનના મત અનુસાર, how will the mother heal herself when sick? જ્યારે મમ્મી બીમાર થાય ત્યારે કેવી રીતે પોતાને સાજી કરી શકે? The mother will heal herself when she is sick. મધર પોતાની જાતને, how will the mother heal herself? how એટલે કઈ રીતે? તો કે એની પાસે એવો પાવર જ છે. જો this mother will heal herself. કેવી રીતે? એટલે પોતાની જાતે. એમાં જવાબ છે. પ્રશ્નમાં જવાબ છે, પ્રશ્નમાં પ્રશ્ન છે, જવાબ છે. એને કઈ જરૂર નથી. બધા બીમાર હોય ત્યારે મમ્મી બધાનું ધ્યાન રાખે છે. મમ્મી બીમાર હોય ત્યારે બહુ અઘરું પડે, કારણ કે મમ્મી સ્થાન કોઈ નથી લઈ શકતું ને. એટલે how can the mother feed a family of 6 members? 6 જણાની ફેમિલીને મમ્મી કઈ રીતે ખવડાવે છે? 6 જણાની ફેમિલી. જો eat એટલે ખાવ બેટા. eat એટલે શું થાય? ખાવું. feed એટલે શું થાય? ખવડાવવું. કઈ રીતે ખવડાવે છે મમ્મી 6 જણાની ફેમિલી? બરાબર. તો the mother can feed a family of 6 members. આટલું પ્રશ્નમાંથી the mother can feed a family of 6 members only with cabbage. અડધા કિલો કેબેજ માંથી ખવડાવી દે છે ને. અહીંયા લખી શકાય, આની જગ્યાએ the mother would be able to feed a family of 6 members only on half a kilo of cabbage. only on અડધા કિલો કેબેજ ની અંદર, કોબીની અંદર. એને આવડે બધું કરતા મેનેજ. ત્યાર પછીનો પ્રશ્ન છે, what is the technical term? શું છે? સાયન્સ ઓફ ફાયરવર્ક્સ. ફટાકડાનું જે સાયન્સ છે, વિજ્ઞાન છે, એની ટેકનિકલ ટર્મ શું છે? અથવા એવો પ્રશ્ન આવી શકે, what is the science of fireworks called? શું કહેવાય છે? તો એકદમ સરસ છે. The science of fireworks is called pyrotechnics. પહેલી લાઈનમાં છે, science of fireworks is technically called pyrotechnics. આનું તો પણ સાચું. અહીંયાથી તમારે રિવિઝનમાં એ પણ જાણવાનું, ફાયર નો મતલબ ફાયર અને ટેકનિક નો મતલબ આર્ટ, કળા. બરાબર. એના પછી what does fire mean? જો ફાયર નો અર્થ શું થાય? ગ્રીક શબ્દ છે. પાયરોટેકનિક ની અંદર આ ફાયર શબ્દ છે ને, એનો મતલબ શું થાય? તો ફાયર મીનિંગ ફાયર, બીજું કઈ કરવાનું નથી. તો ફાયર મીન્સ ફાયર ઇન ધ ગ્રીક વર્ડ પાયરોટેકનિક. પાયરોટેકનિક ની અંદર ફાયર નો મતલબ થાય ફાયર. Who is credited with revealing the formula for black powder in 1242? આ જે બ્લેક પાવડર માટેની જે ફોર્મ્યુલા છે એને બહાર પાડનાર, એને ક્રેડિટ કોને જાય છે? 1242 ની અંદર. તો 1242 ની વાત છે ઇંગ્લિશ મંક, એટલે કે અંગ્રેજ પાદરી, એનું નામ છે રોજર બેકન. બરાબર. તો હુ ની જગ્યાએ શું લખવાનું તમારે? ખાલી એન ઇંગ્લિશ મંક નેમ્ડ રોજર
લખવાનું હું ની જગ્યાએ આટલું બાકી પ્રશ્નમાંથી બેઠા બીજું કાંઈ શોધવાનું જવાનું, બીજું કાંઈ માથાકૂટ કરવાની નથી બેટા. રોજર બેકન. ઓકે. What are the three main components of black powder? Black powder ના ત્રણ મોટા કોમ્પોનન્ટ કયા કયા છે, પદાર્થ કયા કયા છે? બ્લેક પાવડર બનાવવા માટેના ત્રણ મુખ્ય પદાર્થ. તો પેલું વોટ ની જગ્યાએ ત્રણ પદાર્થ, પોટેશિયમ નાઇટ્રેટ, ચારકોલ એન્ડ સલ્ફર આર. પછી આ બેઠા બેઠો પ્રશ્ન આખે આખો મૂકી દેવાનો. જો રેશિયો પૂછે તો રેશિયો છે 75, 15, 10. અહીંયા સલ્ફર લખ્યું ને, સલ્ફર પછી તમે લખી શકો અહીંયા ઇન ધ રેશિયો ઓફ 75, 15, 10. આ બ્લેક પાવડર ના મુખ્ય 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 કોમ્પોનન્ટ છે. What are the two ways in which colors are formed in pyrotechnics? કયા બે મુખ્ય રસ્તા છે જેની અંદર કલર બને છે, ફોર્મ થાય છે? તો બે રસ્તા છે સાવ સહેલા. વોટ ની જગ્યાએ બે રસ્તા મૂકી દેવાના છે. વોટ વાળા પ્રશ્નો હોય ત્યારે આ ખાસ જાણવા જેવું છે. લ્યુમિનેન્સ એન્ડ ઇન્કેન્ડેન્સીસ. આ બે રસ્તા છે. આ બે વોટ ની જગ્યાએ મૂકી દીધા પછી આખે આખું એઝ ઇટ ઇઝ છે, કોઈ ફેરફાર કર્યો નથી. મહેનત કર્યો, સાહેબે નથી કર્યો, તમારે નથી કરવાનો. પણ કોપી પેસ્ટ કરવામાં ધ્યાનમાં રાખવાનું કે પાયરોજેનિક નો સ્પેલિંગ બદલી ના જાય, આ સ્પેલિંગ બે બદલી ના જવા જોઈએ આમાંથી. બરાબર છે. પછી છે વોટ ઇઝ ધ પ્રિન્સિપલ બિહાઇન્ડ એની ફાયરવર્ક્સ? કોઈ પણ ફટાકડા પાછળનો પ્રિન્સિપલ એટલે કે સિદ્ધાંત શું છે બેટા? ક્યા હે વો સિદ્ધાંત? તો એની પાછળનો સિદ્ધાંત એ છે કે ક્યાં ગયું જોવા રહ્યું. આખે આખો બેઠો બેઠો જવાબ તમે મૂકી શકો. The principle behind any fireworks is that when heat is applied લઈને અહીંયા સુધી કોઈ ફેરફાર કર્યા વગર તમે આ લખી શકો. બરાબર. અને છેલ્લે આ છે કે causing a sudden burst and loud noise. It causes the sudden burst and loud noise. બરાબર. પણ આ બેઠો બેઠો જવાબ છે. એનો સિદ્ધાંત છે. આ કોઈ પણ ફટાકડાની અંદર આ જ વસ્તુ બનતી હોય, બીજું કઈ નવું ના થાય. ઇન મેની કન્ટ્રીઝ, ઘણા બધા દેશોમાં, હુ ઇઝ અલાઉડ ટુ યુઝ ફાયરવર્ક્સ, ઉપયોગ કરવા માટે કોને મંજૂરી આપવામાં આવે છે? ઇન્ડિવિજ્યુઅલ એટલે કે વ્યક્તિગત રીતે બધા મંજૂરી આપવામાં આવે છે કે તમે ફટાકડા ફોડો ફટાકડા ફોડો? ના. તો કોને મંજૂરી આપવામાં આવે છે? તો ઇન મેની કન્ટ્રીઝ જવાબ છે fireworks are not allowed to be used by individuals. Only community displays, specially organized with the help of experts, are allowed. So only community displays, specially organized with the help of experts, આટલું અહીંયાથી લીધું. પછી are allowed to use fireworks. એમને જ માત્ર ફટાકડા ફોડવાનું મંજૂરી આપવામાં આવે છે. બરાબર. પછી if you get burned, જો તમે દાજી જાઓ while handling fireworks, ફટાકડા જો તમે દાજી જાઓ, what should you do? તમારે શું કરવાનું છે? તો જવાબ સીધો છે go to a doctor. તમારે ડોક્ટર પાસે જવાનું છે. instead of applying oil or ointment, ઓઇલ લગાવવું કે બીજું ત્રીજું લગાવવું એના કરતા માખણ લગાવવું ના, સીધા ડોક્ટર પાસે જવાનું. આ એક જ રસ્તો છે. You should go to a doctor instead of applying oil or ointment. ડોક્ટર પાસે જવાનું પહેલા જ. What precautions? Precautions એટલે પૂર્વ ચેતવણી, પહેલેથી સાવચેતી, પૂર્વ સાવચેતી should be taken when handling fireworks. આ ટેક્સ્ટમાં જે લખેલું છે એના મત અનુસાર પહેલા શું સાવચેતી રાખવાની? ફોડતા પહેલા ફોડી લીધા, મોઢું ફૂટી ગયું પછી તો વાત જ જુદી છે. તો પહેલા સાવચેતી શું રાખવાની? There should be stored, ફટાકડાને સ્ટોર કરવાના એટલે કે સાચવવાના, હેન્ડલ કરવાના એટલે ફોડવાના, લીડ સળગાવવાના ધ્યાનથી. લૂઝ અથવા નાયલોન ક્લોથ્સ છે એ પહેરવાના નહીં. નો લાઇટનિંગ ક્રેકર્સ. બસ આટલું લખો તોય ચાલે. આની અંદર ઘણી બધી વસ્તુ આપેલી છે. બરાબર.
વોટ ઇઝ ધ બેઝિક મટીરિયલ યુઝડ ઇન ફાયરવર્કમાં વપરાતું બેઝિક મટીરિયલ શું છે અને વેર વોઝ ઇટ પોસિબલી ઇન્વેન્ટેડ અને એનો ક્યાં શક્યતા છે કે ક્યાં એ શોધાયું હતું. તો વોટ ઇઝ ધ બેઝિક મટીરિયલ યુઝડ ઇન ફાયરવર્ક્સ? તો બેઝિક મટીરિયલ શું છે? બ્લેક પાવડર ઇઝ ધ બેઝિક મટીરિયલ યુઝડ ઇન ફાયરવર્ક્સ. આ પહેલા પ્રશ્નનો જવાબ. બીજું, where was it possibly invented? It was possibly invented in India. છે જો અહીં લખે છે બ્લેક પાવડર, અહીં ઇઝ લખી નાખો તમે. બ્લેક પાવડર ઇઝ ધ બેઝિક મટીરિયલ ઇન્વેન્ટેડ ઇન ઇન્ડિયા. આ જવાબ બેઠા બેઠો છે, ખાલી ઇઝ નો જ ઉમેરો કરવાનો. ઇઝ નો ઉમેરો કરી દો, આખે આખો જવાબ તૈયાર થઈ ગયો તો સામે. ધીસ ઇઝ કોલ્ડ દિમાગ. જો તું કિસી સે ન માગ. હવે હેલન કેલર વાળો પાઠ આપી ગયો અહીંયાથી. When did Helen Keller became deaf and blind? એ ક્યારે આંધળી અને બહેરી બની ગઈ? ક્યારે? તો Helen became deaf and blind when she was very young. આ બેઠો બેઠો જવાબ છે, કાંઈ ફેરફાર કરવાનો નથી. At a very young age. બહુ નાની ઉંમર હતી ત્યારે. Who became, who પ્રશ્ન આવે એટલે હુની જગ્યાએ કંઈક લખવાનું છે. Who became Helen Keller's teacher for deaf and blind? હેલન કેલરના ટીચર કોણ બન્યા? આ તો જવાબ આપણને એમને આવડે, ખાલી સ્પેલિંગ જોવો પડે ત્યાં કે સ્પેલિંગ શું છે. તો મિસ સુલિવન, બસ આટલો જ જવાબ, બાકી બધું સેમ ટુ સેમ. મિસ સુલિવન એના ટીચર બન્યા છે. મિસ સુલિવન. What did Miss Sullivan give Helen Keller on their first birth together? First day, પહેલા જ દિવસે એની સાથે હતા ત્યારે એને શું આપ્યું મિસ સુલિવને? અહીં લખ્યું છે ને ગેવ મી અ ડોલ, ટીંગલી આપી. લખશો કઈ રીતે? જવાબ છે ડીડ નીકળી જાય, ક્રિયાપદ ગેવ છે એનું ગીવ નું ગેવ થઈ જાય. મિસ સુલિવન ગેવ હેલન કેલર શું આપ્યું? અ ડોલ. બાકી પ્રશ્નમાંથી ઓન ધેર ફર્સ્ટ ડે ટુગેધર, પહેલા જ દિવસે. ખાલી આટલો જ જવાબ છે. ડીડ નીકળી જાય, વોટ નીકળી જાય, ગીવ નું ગેવ થઈ જાય, બાકી બધું પ્રશ્નમાંથી લીધું છે. શું આપ્યું એ વસ્તુ અહીંથી લીધી, ડોલ, રમકડું, ઢીંગલી. How did Helen Keller learn to speak in the second stage of learning? શીખવાનું જ્યારે બીજું સ્ટેજ ચાલતું હતું ત્યારે હેલન કેલર કઈ રીતે બોલતા શીખી? કઈ રીતે? હેલન કેલર ડીડ નીકળી જાય એટલે લર્ન ને ટી લાગે. ટી ની જગ્યાએ તમે ઈડી લગાવી શકો. લર્ન છે એવો છે એને ટી પણ લાગે, ઈડી પણ લાગે, બંને લાગે. લર્ન ટુ સ્પીક ઇન સેકન્ડ સ્ટેજ ઓફ લર્નિંગ. હાઉ છે ને, હાઉ એટલે મેં તમને કીધું હતું શરૂઆતમાં, હાઉ છે તો એને જો બાય થી પણ શરૂ થાય, થ્રુ થી પણ શરૂ થાય. બાય ટચિંગ મિસ સુલિવન્સ લિપ્સ. બાય ટચિંગ મિસ સુલિવન્સ લિપ્સ. જો આમાં છે બાય ટચિંગ હર એટલે મિસ સુલિવન લિપ્સ and throat slowly and imitating the movements. બરાબર છે? આ એનો જવાબ થઈ ગયો. પછી છે what was Helen Keller's major achievement of રેડક્લિફ કોલેજમાં? એને સૌથી મોટી સિદ્ધિ કઈ મેળવી? અચીવમેન્ટ તો સિદ્ધિ કઈ સિદ્ધિ મળી એને? સિદ્ધિ કઈ મળી? તો હેલન કેલર્સ મેજર અચીવમેન્ટ એટ ધ રેડક્લિફ કોલેજ that Helen Keller's major achievement at the Radcliffe College was that she became the first deaf blind person to earn a bachelor arts degree. પહેલી એવી સ્ત્રી હતી, વ્યક્તિ હતી કે જે આંધળી હતી, બેરી હતી, છતાં એને બેચલર આર્ટ્સ એટલે કે કોલેજ પૂરી કરી આર્ટ્સ સાથે. What message does Helen Keller's heart always speak? હેલન કેલરના હૃદયની અંદરથી કયો મેસેજ હંમેશા નીકળતો હતો? My heart always speaks, I love you teacher. આ બેઠો બેઠો જવાબ ના લખી શકો તો હેલન કેલર્સ ડઝ નીકળી જાય એટલે એસ લાગે. હેલન કેલર્સ હાર્ટ, સોરી અહીં એસ નહીં લાગે, હાર્ટ ક્યાં ક્રિયા પછી અહીંયા એસ લાગશે. હાર્ટ ઓલવેઝ સ્પીક્સ, આઈ લવ યુ ટીચર. આટલો જવાબ થઈ ગયો. એક માર્ક. What was Helen's first word spelled on her palm? એના હથેળીમાં લખાયેલો પહેલો શબ્દ શું હતો? ફર્સ્ટ વર્ડ, પહેલા શબ્દ કોણ सा था बेटा? Water on my other palm.
વોટ છે, વોટની જગ્યાએ વોટર, બસ વોટની જગ્યાએ વોટર, બાકી બધું સેમ. વોટની જગ્યાએ વોટર, બાકી બધું લોટર, ગોટર, ખોટર, પોટર, રિપોર્ટર. હવે હેલન કેલર જે છે, હાઉ ડીડ એટલે કઈ રીતે, હેલન કેલર ટેક એટલે લે છે, હર એક્ઝામિનેશન એટલે કે પરીક્ષા, એટલે કેમ્બ્રિજ સ્કૂલની અંદર એને પરીક્ષા કઈ રીતે આપી? તો there a teacher spelled out the question in my hand. My hand એટલે હેલન કેલર, her hand. A teacher spelled out the questions and she typed out the answers. અહીં લખી શકો તમે on her palm. એના હથેળીની અંદર ક્વેશ્ચન લખે અને આ ટાઈપ કરીને આન્સર આપે. કેવી અઘરી પરીક્ષા. આપણને તો જવાબ દેખાતા હોય, પ્રશ્ન દેખાતા હોય, જવાબ તો ઠીક છે આજુબાજુ દેખાતા હોય નહીં ખબર નહીં, પ્રશ્ન આખે આખે સામે હોય, વાંચીએ બધું સામે હોય, તો હાડું પાસ થવા બખા હોય. Why were Helen's parents worried? હેલનના મમ્મી પપ્પા શા માટે ચિંતામાં ડૂબી ગયા? તો અહીં લખ્યું છે ને, My parents were extremely worried. પણ શું કામે? સો છે ને, સો એટલે કારણ આગળ આપેલા હોય. કારણ શું હોય? કીટાણુ. હેલન્સ પેરેન્ટ્સ વર વરીડ, આ પ્રશ્નમાંથી જ લીધેલું છે. હેલન્સ પેરેન્ટ્સ વર વરીડ બીકોઝ, વાય છે એટલે બીકોઝ આવે, બીકોઝ ની જગ્યાએ એઝ આવે, એઝ ની જગ્યાએ ફોર પણ આવી શકાય, ફોર ની જગ્યાએ સિન્સ પણ આવી શકે. બરાબર છે? She did not, she was dead. એ બેરી થઈ ગઈ, એ પહેલા બોલતા નહોતી શીખી, અને સાંભળીને બોલતા શીખવાનું હોય, અને બોલતા શીખી પહેલા જ બેરી થઈ ગઈ, એટલે ચિંતા મુકાઈ ગયા, કારણ હવે બોલતા કેમ આવડશે? Everything that Helen touched, એવી દરેક વસ્તુ જેને હેલન અડતી, everything that Helen touched, દરેક વસ્તુ જે હેલન અડતી, હવે ક્યાં છે એવરીથિંગ? આપણને દેખાય, અધૂરું વાક્ય પૂરું કરવાનું છે, તો આમાં એવરીથિંગ છે જ નહીં. પણ એવરી ઓબ્જેક્ટ, દરેક વસ્તુ એટલે થિંગ, થિંગ એટલે પણ વસ્તુ, that Helen touched seemed to throb with life, એ જીવનથી જાણે ધબકતી હોય ને એવું લાગે મને. આ જવાબ થઈ ગયો અધૂરું વાક્ય પૂરું. seemed to throb with life. બરાબર? Who were always fighting? કોણ હંમેશા ઝઘડતું રહેતું હતું? કોણ? તો અહીંયા the Asurs were always fighting each other. જવાબ બેઠો બેઠો જવાબ, કોઈ ફેરફાર નહીં કરવાનો. The Devs and Asurs were always fighting, લડના, ઝઘડના. What magic trick did શુક્રાચાર્ય know? એવી કઈ જાદુઈ વસ્તુ જાણતા હતા શુક્રાચાર્ય? એક બીજું, What was શુક્રાચાર્ય's expertise? શુક્રાચાર્યની ખાસ એક્સપર્ટાઇઝ શેમાં હતી? કઈ વસ્તુમાં? શુક્રાચાર્ય એવી કઈ વસ્તુ ખાસ જાણતા હતા? તો અહીંયા ડીડ નીકળી ગયું. ડીડ નીકળી જાય એટલે નો નું શું થાય? ન્યુ. શુક્રાચાર્ય knew how to bring dead people back to life. આ જાણતા હતા, બસ આટલો જ જવાબ. મરેલાને કઈ રીતે જીવતો કરવો એ જાણતા હતા. અથવા આ બીજા પ્રશ્ન છે ને, વોટ વોઝ શુક્રાચાર્ય, તો એનો જવાબ આવી રીતે, શુક્રાચાર્ય's expertise was to મૂકી દેવાનું, bring dead people back to life. બે જવાબ સરખા જ છે, કોઈ ફેરફાર છે નહીં. What happened to Kutch the first time he was killed? પહેલી વખત જ્યારે કચ્છ મરાયો ત્યારે શું થયું હતું એની સાથે? તો પહેલી વખત મરાયો એટલે આપણને ખબર છે, the Asurs killed him, એને મારી નાખ્યો. બરાબર છે? and they cut his body, એને બોડીના ટુકડા કર્યા into pieces and gave the pieces to the wolves and jackals. તો બે જગ્યાએથી જવાબ વીણવાનો છે, ખાલી બેઠો બેઠો જવાબ નથી. તો Asurs killed him, his body cut, CUT આવશે, cut his body into pieces and gave the pieces to wolves and jackals. પછી એને ભેડિયો કો ઓર શિયાળો કો ખવડાવી દીધો, શિયાળો, jackals, fox. Why did દેવયાની fall in love with Kutch? કચ્છની સાથે પ્રેમમાં દેવયાની શું કામ પડી? એક જણ કે મારી ઘરવાળી ડરાવી છે, મારે શું કરવું? તો કે ભાઈ આ જન્મ શક્ય નથી, તારે મરી જવું પડે, નવો જન્મ લેવો પડે, નવો જન્મ એ પાછો ગરોડીનો લેવો પડે.
તો તારો કંઈક મેળ પડે, બાકી મેળ પડવાની કોઈ શક્યતા નથી. શું કામ એ પ્રેમમાં પડી? દેવ્યાની ડીડ નીકળી ગયું, ફોલ છે એનું ફેલ થઈ જશે. ભૂતકાળ, લવ વિથ કચ્છ બીકોઝ હી વોઝ યંગ. શું? બીકોઝ હી વોઝ યંગ, હેન્ડસમ એન્ડ વેરી ઇન્ટેલિજન્ટ. બસ આટલું જોઈએ, બીજું શું જોઈએ? એક તો દેખાવડો હોય, યુવાન હોય અને પાછી બુદ્ધિનો બાપ હોય, કોઈ પણ પ્રેમમાં પડે એના. વોટ કર્સ, કયો શ્રાપ દેવ્યાની આપ્યો કચ્છને? શું શ્રાપ આપ્યો? ડીડ છે, ડીડ નીકળી જશે તો એ છે ને, she cursed him that. ડીડ નીકળી ગયું એટલે કર્સ ને ડી લાગ્યું. she cursed him that what he had learned, જે શીખ્યો છે, would be useless. એ કોઈ કામનું રહેશે નહીં, એના માટે કામનું નહીં રહે. પણ એને રસ્તો કાઢ્યો ને, એને બીજાને શીખવાડશે, એને એવું નક્કી કર્યું. Who was Kach's father? કચ્છના પપ્પા કોણ હતા? આમાં તો એવું લખ્યું હોય કે ફાધર ઓફ કચ્છ વોઝ, આપણને ખબર પડી જાય ને. દેવયાનીના પપ્પા શુક્રાચાર્ય છે, તો બૃહસ્પતિ, હુની જગ્યાએ શું લખવાનું? ખાલી બૃહસ્પતિ છે ને, બૃહસ્પતિ વોઝ કચ્છ ફાધર. કચ્છના પપ્પા છે બૃહસ્પતિ. આ બધા આઈએમપી છે, મોસ્ટ આઈએમપી છે બધા પ્રશ્નો. હા, પૂછાઈ શકે તમારી પરીક્ષામાં. વોટ ટાસ્ક, એવું કયા કામ છે, ડીડ કચ્છ પરફોર્મ ફોર શુક્રાચાર્ય એન્ડ હિઝ હેર્મિટેજ? કયા કયા કામ કરતો શુક્રાચાર્યના આશ્રમની અંદર રહીને કચ્છ? શું શું કામ કરતો? તો કચ્છ હવે જે કામ કરતો એ બધું ભૂતકાળ થશે, કારણ કે ભૂતકાળમાં પ્રશ્ન પૂછ્યો છે. કચ્છ બ્રોટ, બ્રિંગ નું ભૂતકાળ થઈ જશે બ્રોટ. આ બ્રિંગ છે ને એનું ભૂતકાળ થઈ જશે બ્રોટ. શું લાવતો? ફ્લાવર્સ. કલેક્ટેડ ફાયરવુડ, લાકડા ભેગા કરતો. એન્ડ લુકડ આફ્ટર ધ કાઉસ, અને ગાયોનું ધ્યાન રાખતો, એને ચરાવતો. આ 3 કામ કરતો. એ 3 કામ કચ્છ કરતા. હવે અધૂરું આખે પૂરું કરવાનું છે. દેવયાની ટોલ્ડ કચ્છ નોટ ટુ, દેવયાનીએ કચ્છને કીધું કે તારે શું નહીં કરવાનું? તો કે ડિસ્કાર્ડ હર, મને છોડીશ નહીં, અને એક્સેપ્ટ હર એઝ હિઝ વાઇફ, મને તારી પત્ની તરીકે તું સ્વીકારે છે, મને છોડીને ના જઈશ, તારા વગર હું કેમ જઈશ? એ જવાબ. વાયડી કચ્છ, વાયડી એટલે વાયડી, શા માટે કચ્છ એવું કીધું? ધેટ ઇટ વોઝ સીન, એ પાપ છે. સીન એટલે શું થાય? પાપ. ટુ મેરી દેવયાની, દેવયાની સાથે લગ્ન કરવા એ એક પાપ છે. શું કામ આવું કચ્છે કીધું? તો કચ્છ ડીડ નીકળી ગયું એટલે સેનું શું થઈ ગયું? સેડ ધેટ ઇટ વોઝ સીન ટુ મેરી દેવયાની. આખે આખો પ્રશ્ન આમાંથી જ લીધો છે, પ્રશ્નમાંથી જ લીધો છે. બીકોઝ, કારણ કે, વાય છે એટલે કારણ કે, શી વોઝ હિઝ સિસ્ટર, એની સિસ્ટર એને માની લીધી. શું કામ? બોથ ઓફ ધેમ, બંને, હેડ કમ આઉટ ઓફ હર ફાધર, એના પપ્પાના શરીરમાંથી આવ્યા હતા. શુક્રાચાર્યમાંથી છેલ્લે ત્રીજી વખત કચ્છ મરાઈ ગયો ત્યારે શુક્રાચાર્ય શરીરમાંથી જ બહાર આવ્યા ફોડીને, પછી મંત્ર બોલીને શુક્રાચાર્ય પાછા હાજર થઈ ગયા, એટલે ભાઈબંધ માની લીધા. વાય વોઝ દેવયાની અપસેટ? દેવયાની અપસેટ શા માટે હતી? દેવયાની અપસેટ શા માટે હતી? વાય? કારણ કે દેવયાની વોઝ અપસેટ બીકોઝ કારણ કે છે એટલે બીકોઝ ધ સન હેઝ સેટ, સૂર્ય આથમી ગયો હતો. The cows have returned home without Kutch. The cows have returned home. Kutch has not come. કચ્છ પાછો આવ્યો હતો નહીં, એટલે અપસેટ હતી. બરાબર. What type of bird, એના પછીનો પાઠ, What type of bird does શુભાંગી mistake for a sparrow? કયા પ્રકારના પક્ષી પ્રત્યે શુભાંગીને ભૂલ થઈ અને માની લીધું આ તો ચકલી છે, પણ એ ચકલી હતી નહીં. જાણે શું કીધું? હા, બ્યુટીફુલ સ્પેરો ઇટ ઇઝ. કેટલી બ્યુટીફુલ મસ્ત ચકલી છે. જાણે શું કીધું? ઇટ ઇઝ નોટ અ સ્પેરો. દેવાંગીએ કીધું ઇટ ઇઝ અ ટેલર બર્ડ. તો જવાબ શું આવે? ડઝ નીકળી જાય એટલે મિસ્ટેક ક્રિયા પછી એને એસ લાગે. શુભાંગી મિસ્ટેક્સ અ ટેલર બર્ડ, આ ઉમેરવાનું. ફોર અ સ્પેરો, એ પાછળ છે એમ નું એમ જ, ફોર અ સ્પેરો. દરજુડો હતું, એને પેલી એમ માની લીધી શુભાંગી કે આ શકલી છે, પણ શકલી નહોતી. What type of birds are mentioned based on their hunting behavior? કયા કયા પક્ષીઓને મેન્શન કરવામાં આવે છે એમના હન્ટિંગ એટલે કે
શિકારી વૃત્તિને કારણે. તો બે પ્રકારના બર્ડ્સ ઓફ પ્રે, એક શિકારી પક્ષીઓ, એન્ડ સ્મોલ બર્ડ્સ, અને એક નાના પક્ષીઓ. આ શિકારી બર્ડ્સ છે એ આના શિકાર કરીને જીવે. બે જ રીતે મેન્શન કરવામાં આવે છે. What unique feature does the Indian grey hornbill's beak have? ભારતીય હોર્નબિલ જે છે, જેને વોઘેલોય કહેવામાં આવે છે, એનું એક યુનિક સ્પેશિયલ ખાસ ફીચર શું છે? તો કે ઇટ હેઝ એન એક્સ્ટ્રા પોર્શન લાઈક અ હોર્ન. એની જે બીક છે, એમ પણ લખી શકો, ઇટ્સ સોરી ઇટ્સમાં થોડો ચેન્જીસ. Its beak has an extra portion like horn. શિંગડું હોય ને, શિંગડું એ ટાઈપનો એના વધારાનો ચાંચ હોય છે, એ એનું યુનિક ફીચર છે. What is the major threat to vultures? ગીધો છે એના માટેનો સૌથી મોટો ખતરો કયો છે? બડા ખતરા કોણ સા હૈ ગીધો કે લીએ? તો આ છે ને, ડાયક્લોફેનેક is very harmful for vulture. સૌથી મોટો ખતરો એ થઈ ગયો. ડાયક્લોફેનેક, a medicine used to cure sick cattle, બીમાર ઢોરને સાજા કરવા માટે વપરાતી દવા, is the major threat to vultures. એ મુખ્ય ખતરો છે. બરાબર? Why does દેવાંગી say sparrows have left us? દેવાંગી એવું કેમ કીધું કે ચકલીઓ આપણને છોડીને જતી રહી છે? કેમ એવું કીધું? બીકોઝ. વાય છે એટલે બીકોઝ. ડસ છે એટલે નીકળી જશે, સે અને એસ લાગશે. સ્પેરોઝ હેવ લેફ્ટ અસ બીકોઝ, આપણને છોડી ગઈ કારણ કે વી હેવ ડિઝાઇન્ડ અવર હાઉસીસ ઇન સચ અ વે ધેટ બર્ડ્સ કેન નોટ એન્ટર અવર હાઉસીસ. બસ આ બેઠો બેઠો જવાબ છે બીકોઝ મૂક્યા પછી. ઘર જેવા બનાવ્યા કે ચકલી નહીં, માણસ એને ઘૂસી શકતા. અને અંદર જાવ તો એને લખ્યું હોય ડાકે કૂતરાનું ચિત્ર દોરેલું હોય, કૂતરાથી સાવધાન. તમે ડોરબેલ વગાડો ને તો માલિક બહાર આવે 8 કિલોની ફાઇન લઈને. બોલો, ખબર ન પડે આમાં કૂતરો કોણ છે. ફ્રોમ વિચ કન્ટ્રીઝ, કયા દેશોમાંથી માઇગ્રેટરી બર્ડ્સ એટલે કે સ્થળાંતર કરતા પક્ષીઓ, એક દેશમાં બીજા દેશમાં જતા પક્ષીઓ, જેમ કે પેલિકન્સ છે, ક્રેન્સ છે, કયા કયા દેશોમાંથી ઇન્ડિયામાં આવે છે? તો કયા કયા દેશોમાંથી ઇન્ડિયામાં આવે છે? યુરોપ, સાઇબેરિયા એન્ડ અધર કોલ્ડ કન્ટ્રીઝ. ખબર પડી ગઈ? તમે આજ આ લખી શકો, માઇગ્રેટરી બર્ડ્સ લાઇક પેલિકન્સ એન્ડ ક્રેન્સ કમ ટુ ઇન્ડિયા. આટલું લખીને પછી લખવાનું ફ્રોમ યુરોપ, સાઇબેરિયા એન્ડ અધર કોલ્ડ કન્ટ્રીઝ. હાઉ ડુ માઇગ્રેટરી બર્ડ્સ ફાઇન્ડ ધેર વે ડ્યુરિંગ માઇગ્રેશન? એક દેશમાંથી બીજા દેશમાં આવતા હોય ત્યારે જીપીએસ તો હોય નહીં એની પાસે, ગૂગલ મેપ એની પાસે હોતો નથી, તો ખબર કેમ પડે? વોટ્સએપ લાઈવ લોકેશન હોય નહીં, તો એક દેશમાંથી બીજા દેશમાં જાય કઈ રીતે? કારણ શું? રસ્તો શું? તો સીધું જ લખ્યું છે, they take help of the sun to find their way, traveling in the early morning or evening. કાં તો સવારમાં વહેલા ટ્રાવેલિંગ કરે અથવા તો સાંજે ટ્રાવેલિંગ કરે. પૂર્વ બાજુ જવું હોય તો સવારે સૂર્ય ઉગે ત્યારે ઉડવાનું શરૂ કરી દે. પશ્ચિમ બાજુ જવું હોય ત્યારે સૂર્ય હાથમાં ત્યારે શરૂ કરી દે. ભારત બાજુ આવે ત્યારે ઉગતા સૂર્ય બાજુ આવે, પાછા જાય જ્યારે દેશોમાં ત્યારે ડૂબતા સૂર્ય બાજુ દોડે. Who was called brain fever bird? બ્રેન ફીવર પક્ષી કોને કહેવાયું છે? કોણે કીધું છે ને, કોને કહેવામાં આવ્યું? તો શું લખ્યું છે? માય બ્રેન ફીવર બર્ડ. કોણ? તો કે શુભાંગી. તો હુની જગ્યાએ ખાલી શું લખવાનું? શુભાંગી વોઝ કોલ્ડ બ્રેન ફીવર બર્ડ. શુભાંગીને કહેવામાં આવી કે બ્રેન ફીવર બર્ડ છે. પછી છે વોટ પેટર્ન ડુ સમ માઇગ્રેટરી બર્ડ્સ લાઈક ક્રેન્સ એન્ડ ડક્સ ફ્લાય? કઈ પેટર્નમાં ઉડે? ઉડવાની પેટર્ન શું? એની રીત શું? ગમે એમ ઉડે નહીં, આપણે જેમ દોડે જતા ગમે ત્યાં એમ નહીં. તો એની રીત શું છે? ક્રેન્સ, ડક્સ, ગીઝ ફ્લાય ઇન અ ફોર્મેશન ઓફ વી શેપ. આમ વી આકારમાં ઉડે. અહીંયા મુખ્ય પક્ષી હોય, પછી અહીંયા પાછળ આવી રીતે આ આકારમાં ઉડે. ક્રેન્સ એન્ડ ડક્સ ફ્લાય ઇન વી શેપ ફોર્મેશન, વી આકારમાં.
Who has a keen interest in birds? પક્ષીઓમાં બહુ જ રસ કોને છે? તો અહીં લખ્યું છે it seems that you have keen interest in birds. You have, you એટલે કોણ? બોલે છે દેવાંગી, તો એના માટે કોણ you? તો કે શુભાંગી. તો who ની જગ્યાએ ખાલી શું લખવું? શુભાંગી. શુભાંગી has a keen interest in birds. શુભાંગીને પક્ષીઓમાં બહુ જ રસ. પછીનો પ્રશ્ન છે માય ડિયર કિડ્સ, અકોર્ડિંગ ટુ ડોક્ટર નાસિર મંસૂરીના મત અનુસાર વોટ ચાઇનીઝ પ્રોવર્બ, કઈ ચાઇનીઝ કહેવત અહીંયા એમણે રિફર કરી છે, કહી છે? તો જો મેં લખી છે કાટા અક્ષરની અંદર, આઈ હિયર એન્ડ આઈ ફોરગેટ, હું સાંભળું છે ભૂલી જાઉં. આઈ સી એન્ડ આઈ રિમેમ્બર, હું જોઉં ને યાદ રાખું. એન્ડ આઈ ડુ એન્ડ આઈ અન્ડરસ્ટેન્ડ, હું જે કરું એ મને સમજાય. બરાબર છે? આ કહેવત જ વાત પૂરી થઈ જાય. પ્રશ્નાર્ચન છેલ્લે નહીં કરવાનું પાછું. પોસ્ટ વોટ ઇઝ ધ થીમ ઓફ ધ સેમિનાર? ની થીમ શું છે? સેમિનારમાં કહેવામાં શું આવ્યું છે? કઈ થીમ ઉપર સેમિનાર છે આખો? તો વેલકમ યુ ટુ ઓલ ધીસ સેમિનાર. થીમ છે બ્રિંગ આઉટ યોર બેસ્ટ. તમારામાંથી જે તમારું બેસ્ટ છે એ તમે બહાર લાવો. ધ થીમ ઓફ ધ સેમિનાર ઇઝ, આખું પ્રશ્નમાંથી જ લીધેલું છે. ધ થીમ ઓફ ધ સેમિનાર ઇઝ બ્રિંગ આઉટ યોર બેસ્ટ. તમારી અંદર છે સર્વશ્રેષ્ઠ છે એને બહાર કાઢો. પછી which university is Professor Ray McKay online? કઈ યુનિવર્સિટીમાંથી રે મેકે ઓનલાઈન છે? યુનિવર્સિટી નામ બતાવો. તો પ્રોફેસર રે મેકે who is online from University of Edinburgh. આમાં which university છે ને, તો તમારે જવાબમાં શું લખવાનું? પ્રોફેસર રે મેકે is online from University, નામ લખી દેવાનું. પ્રોફેસર રે મેકે is online from University of Edinburgh. છે એડિનબર્ગ. ઇઝ મૂકવામાં ધાંધિયા ના થવા જોઈએ. જો તમે ઇઝ ના મૂક્યું, ખાલી એમ જ લખ્યું પ્રોફેસર રે મેકે ઓનલાઈન ફ્રોમ, તો ખોટું પડી જાય. ગ્રામેટિકલી ખોટું, માર્ક ઉડી ગયો. પછી કોઈ એક માર્ક કાપી નાખે, અડધો માર્ક કાપી નાખે. Why does Dr. Mansoori advise Bharat to stop taking brain tonics? ડોક્ટર મંસૂરીએ ભરતને શા માટે રોક્યો, સલાહ આપી કે ભાઈ આમ યાદ શક્તિ વધવાની દવાઓ તું બંધ કરી દે, નહીં તો તારું વધવાનું બંધ થઈ જાય ભરતિયા. તો ડોક્ટર મંસૂરી ડઝ નીકળી ગયું એટલે એડવાઇસ ને એસ લાગી ગયો. એડવાઇસ ઇઝ ભરત ટુ સ્ટોપ ટેકિંગ બ્રેન ટોનિક્સ. આખું પ્રશ્નમાંથી અહીં સુધી જ છે. પછી એઝની જગ્યાએ બીકોઝ લગાવી શકાય, ફોર લગાવી શકાય, સિન્સ લગાવી શકાય. બીકોઝ તે સિમ્પલી ડુ નોટ વર્ક, કારણ કે કામ કરતો નથી. તે સિમ્પલી ડુ નોટ વર્ક. એ કોઈ દવાઓ કામ કરતી હોતી નથી. ખાલી દવાવાળા વેચે અને એનો ફાયદો થાય જ. એક જણાને ફાયદો થાય, કોને? એ વેચવાળાને ફાયદો થાય. What does Dr. Shroff recommend as an alternative to heavy meals for students like Priyanshi? પ્રિયાંશી જેવા સ્ટુડન્ટ્સને અલ્ટરનેટિવ તરીકે ભારે ખોરાકની જગ્યાએ શું ખાવું જોઈએ, શું સલાહ આપે છે? ડોક્ટર શ્રોફ ડઝ નીકળી ગયું એટલે રિકમેન્ડ્સ ને એસ લાગ્યો. લાઇટ એન્ડ ઇઝી ટુ ડાયજેસ્ટ ફૂડ. હળવો ખોરાક અને સરળતાથી પચી જાય એવો ખોરાક, જેમ કે સૂપ, જ્યુસ, દાળ, દૂધ, ફ્રૂટ્સ, આવું ખાવું જોઈએ. બર્ગર ને ચાઇનીઝ ને હોટડોગ ને પંજાબી તળીંગડા જેવી ફાઇન કરીને પછી કે મને આડું નીંદર આવશે, કઈ વાંચવાનું મન નથી થતું. પણ ટુંડા મંચુરિયન મગજમાં ઘરી ગયું, બર્ગર ક્યાંય બેઠું ગયું. એના પછીનો પ્રશ્ન છે, વોટ ડઝ ડોક્ટર મંસૂરી મીન બાય ટ્યુન અપ યોરસેલ્ફ ફોર ધ બોર્ડ એક્ઝામ? ટ્યુન અપ યોરસેલ્ફ ફોર બોર્ડ એક્ઝામ નો મતલબ ડોક્ટર મંસૂરી શું કરે છે? અથવા તો આટલો જ, ટ્યુન અપ ઓટિન્સ, ટ્યુન અપ, ખાલી ટ્યુન અપ. આ ટ્યુન અપ એટલે શું? What is the meaning of tune up, baby? તો જવાબ છે પ્રિપેરિંગ ધ માઇન્ડ એન્ડ બોડી ફોર એક્ઝામ. મગજ, મન અને શરીરને એક્ઝામ માટે તૈયાર કરવાનું. ખાલી મનથી તમે એક્ઝામ માટે તૈયાર થઈને શરીર કામ ન કરે લખી નાખો. શરૂથી તૈયાર હોય હટાકટા જેવા, પણ કઈ યાદ ન આવે તો એ લખી ના શકો. તમારી શક્તિ ઓળખવી, ટાઈમ ટેબલ તૈયાર કરવું, એ બધું જ આવે એમાં. વોટ ડઝ ડોક્ટર સુધીર શાહ, મિસ્ટર સુધીર શાહ, ઓબ્ઝર્વ, એ શું નિરીક્ષણ કરે છે?
અબાઉટ પેરેન્ટ્સ, માતા પિતા અને સ્ટુડન્ટ્સ વિશે એક્ઝામ બાબતે એનું નિરીક્ષણ મિસ્ટર સુધીર શાહનું શું છે? તો જો મિસ્ટર સુધીર શાહ ડઝ નીકળી ગયું એટલે ડિઝર્વ ઓબ્ઝર્વને શું લાગશે? એસ લાગશે. ધેટ પછી શું છે? ધેટ મેની પેરેન્ટ્સ, આ બેઠા બેઠું લખવાનું છે. ધેટ પછી મેની પેરેન્ટ્સ, ઘણા બધા વાલીઓ વિદ્યાર્થીઓ માઇટ બી પરસ્પેરિંગ, પરસો પડી જાય વિથ ધ થોટ ઓફ એક્ઝામ અપ્રોચિંગ ઇન માર્ચમાં એક્ઝામ આવે છે એનો વિચાર આવે ખાલી તોય પરસે પડી જાય. સિનોનિમ લખવાનું છે ઓબ્સ્ટ્રક્શન નું, ખાલી જવાબ લખી દો તો ચાલે. ઓબ્સ્ટ્રક્શન એટલે શું થાય? તો કે અવરોધ. અને એમાંથી આનો સમાનાર્થી શબ્દ આમાંથી ગોતવાનો છે. ગોતતા આપણે અહીંયા આવીએ બેરિયર. બેરિયર એટલે પણ અવરોધ. બેરિયર એટલે પણ શું થાય? અવરોધ. તો જવાબ શું થઈ ગયો? અવરોધ, બેરિયર. બરાબર. પછી નેક્સ્ટ, વોટ ડઝ ડોક્ટર મંસૂરી સજેસ્ટ? મંસૂરી શું સજેસ્ટ કરે છે ભારતને? ફોર ઇમ્પ્રુવિંગ રિટેન્શન ઇન સ્ટડીઝ, ભણવામાં યાદશક્તિ વધારવા માટે શું એને કહે છે? તો ડોક્ટર મંસૂરી શું સજેસ્ટ કરે છે ભારતને? તો ડોક્ટર મંસૂરી સજેસ્ટ એસ લાગશે ને, કારણ કે ડઝ નીકળી જશે. શું સજેસ્ટ કરે છે? ટુ આઈડેન્ટિફાય ધ બેસ્ટ લર્નિંગ સ્ટાઇલ ફોર ડિફરન્ટ સબ્જેક્ટ્સ. જુદા જુદા વિષયો ભણવાની જે શીખવાની તમારી સ્ટાઇલ છે એ ગોતવાની છે. બરાબર. બધા વિષયો બધા એક સરખી સ્ટાઇલમાં એક સરખી રીતે નથી ભણી શકતા. અલગ અલગ વિષયો ભણવા માટેના અલગ અલગ વિદ્યાર્થીઓની અલગ અલગ સ્ટાઇલ હોય છે. એ તમારે ગોતવી પડે ને એના ઉપર ભાર દેવો પડે. ઓલો આમ કરે છે એને આવડી જાય મને કેમ ના આવડી, એવું ના હોય. પછી હુ ઇઝ રિક્વેસ્ટેડ, કોને વિનંતી કરવામાં આવે છે કે ભાઈ તમે ઇન્ટ્રોડ્યુસ કરો, વેલકમ કરો ગેસ્ટને સેમિનારમાં? તો હું ની જગ્યાએ ખાલી લખવાનું છે તમારે મિસ્ટર સુધીર શાહ, પ્રિન્સિપલ ઓફ. પછી તો બેઠા બેઠા પ્રશ્નમાંથી જવાબ લખી દેવાનો છે. પ્રિન્સિપલ ઓફ ધ સ્કૂલ ડોક્ટર મિસ્ટર સુધીર શાહ. How long had Lieutenant Blandford been thinking about the woman? પેલી સ્ત્રી વિશે છેલ્લો પાઠ. પેલી સ્ત્રી વિશે કેટલા મહિનાથી કેટલા સમયથી વિચારે છે? તમે લખ્યું છે past 13 months. તો આમાંથી બેઠે બેઠો જવાબ આવશે. Lieutenant Blandford had been thinking about the woman for 13 months. For પછી past પણ લખીશું. For past 13 months. What did Lieutenant Blandford learn? Lieutenant Blandford જે છે એમને શું જાણવા મળ્યું about the woman, સ્ત્રી વિશે, from human bondage? આ પુસ્તકમાંથી સ્ત્રી વિશે શું જાણવા મળ્યું? તો her name was Hollis Manel. એનું નામ હતું હોલિસ મેનેલ. એ બુકમાંથી ખબર પડી. And she had a deep understanding, અને એની ઊંડી સમજણ હતી શેના વિશે? Man's thoughts, પુરુષોના વિચારો વિશે. A woman could understand a man's thoughts so well. પછી what did Hollis Manel refuse? હોલિસ મેનેલે શું આપવા ના પાડી દીધી? લેફ્ટનન્ટ બ્લેનફોર્ડ ની ઘણી બધી વિનંતીઓ છતાં શું આપવા ના પાડી દીધી? નહીં આપું, નહીં આપું, નહીં આપું, તાર શું છે, જા થઈ કર લે. તો એનો ફોટો આપવા ના પાડી દીધી. હર ફોટોગ્રાફ છે ને, બસ પ્રશ્નમાંથી બધું જ બેઠું છે. ડીડ ને વોટ નીકળી જશે. હોલિસ મેનેલ રિફ્યુઝ ટુ પ્રોવાઇડ હર ફોટોગ્રાફ. પછી બેઠું છે જો ઘણી બધી વિનંતી છતાં ફોટો આપવા ના પાડી. ફોટો નહીં આપું તારે. વોટ વોઝ ધ કલર ઓફ ધ રોઝ? આ આખી પીડીએફ તમને મારી એપ્લિકેશનમાંથી મળી જશે. એપ્લિકેશનમાં તમે ડાઉનલોડ કરશો હર્ષ બારસિયા, વોટ્સઅપ કરશો તો વોટ્સઅપમાં લિંક એપ્લિકેશનની મળી જશે આ નંબર ઉપર. બરાબર. 8511080404. એવી એપ્લિકેશનમાં લોગિન થશે. 10 હશે. સ્ટાન્ડર્ડમાં 2024 ના ફોલ્ડરમાં હશે. અને ઘણા બધા 10મા ધોરણ, 11, 12મા ધોરણના સ્પોકન ઇંગ્લિશના, જનરલ ઇંગ્લિશની એક્ઝામિનેશન્સના બધા કોર્સિસ છે. બધા તમે મોજ કરો. કલર શું હતો? ગુલાબનો. ધેટ લેફ્ટનન્ટ બ્લેનફોર્ડ સપોઝ ટુ રેકોગ્નાઇઝ ધ વુમન. પેલી સ્ત્રીને ઓળખવા માટે કયા કલરનું ગુલાબ એને ઓળખ તરીકે આપવાનું હતું? રેડ. વોટની જગ્યાએ તમે રેડ લખી દો, આખો જવાબ થઈ ગયો. What item did Lieutenant Blandford use? કઈ વસ્તુનો ઉપયોગ કરવાના હતા લેફ્ટનન્ટ બ્લેનફોર્ડ સૈનિક ટુ બી રેકોગ્નાઇઝ બાય હોલિસ મેનેલ દ્વારા ઓળખાવા માટે એને પોતાની પાસે કઈ વસ્તુ હોવાની હતી? તો ધ બુક ઓફ હ્યુમન બોન્ડેજ. વોટ આઇટમની જગ્યાએ તમે લખી શકો આટલું નીકળી જાય.
લેફ્ટનન્ટ બ્લેનફોર્ડ યુઝ પછી તમારે આટલું લખવાનું, પાછું આખો પ્રશ્ન લખી દેવાનો. આ પુસ્તક હતું, પુસ્તકથી જ ઓળખવાના હતા પેલી સ્ત્રી ઓળખશે. વેર વોઝ ધ ક્લોક? ઘડિયાળ ક્યાં હતી? અબોવ, ઉપર, ઇન્ફોર્મેશન ડેસ્ક. ધ ક્લોક વોઝ અબોવ થી લઈને ગ્રાન્ડ સેન્ટ્રલ સ્ટેશન સુધી સેમ, કોઈ ફેરફાર નહીં. અમેરિકાની અંદર ન્યુયોર્કમાં ગ્રાન્ડ સેન્ટ્રલ સ્ટેશન, એના અંદર માહિતી આપતું બધું ટેબલ ઉપર ઘડિયાળ હતી. ફોર whom was the lieutenant waiting? કોની રાહ જોતા હતા લેફ્ટનન્ટ? કોની રાહ જોતા હતા? લેફ્ટનન્ટ was waiting for the woman. એક એવી સ્ત્રીની રાહ જોતા હતા. The woman who had been in his thoughts for past 13 months. આખું બેઠું કોઈ ફેરફાર નહીં. એની રાહ જોતા હતા. Which book had the narrator read at the training camp? માં કઈ બુક વાંચતા હતા? ઢગલો એકવાર બુકનું નામ આવી ગયું છે. Of human bondage. Writer had read a book of human bondage at the training camp માં એ પુસ્તક વાંચતા હતા. Which word in the text? આ ટેક્સ્ટમાં કયો શબ્દ છે જેનો અર્થ થાય આઉટ ઓફ ધ કન્ટ્રી, દેશની બહાર? દેશની બહાર માટેનો શબ્દ છે ઓવરસીઝ, ફોરેન, એબ્રોડ. આ બધા વિદેશ માટેના શબ્દો છે. બરાબર છે? Which word in the text means beautiful? ટેક્સ્ટમાં કયો શબ્દ છે જે બતાવે છે બ્યુટીફુલ, સુંદરતા બતાવવા માટેનો શબ્દ કયો છે? બ્યુટીફુલ તો છે જ, એટલે કે આકર્ષણ થાય, સુંદર ના થાય. આ રહ્યો શબ્દ પ્રેટી. પ્રેટી મીન્સ બ્યુટીફુલ. આ સાથે આપણું આખું કામ થઈ ગયું તમામ. બરાબર છે? આ સેક્શન એના પ્રશ્નો છે. સેક્શન એમાં હવે શોર્ટ નોટ છે, પછી ટ્રુ ફોલ્સ છે, પછી સેક્શન બી સી ડી બધાનું ધમાકેદાર જબરદસ્ત રીતે રિવિઝન થશે, મોજ થશે અને જલસા પડશે. બસ સબસ્ક્રાઇબ કરો, નીચે કોમેન્ટ કરી દો, લાઈક કરી દો, શેર કરી દો. જય ભારત, વંદે માતરમ.